નવરાત્રીની ખૂબ ખૂબ શુભકામના અને ખૂબ ખૂબ શુભેચ્છા. આજથી નવરાત્રી શરૂ થઈ ગઈ આપણે. હા પ્રભુ. ચાલો તો આપણે હવે આગળ વધીએ. આપણે અત્યાર સુધી શું જોયું? પહેલા અધ્યાયમાં અર્જુનના પ્રશ્નો જોયા આપણે. બીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના પ્રશ્નોના જવાબ આપે છે અને એક મહત્વપૂર્ણ જ્ઞાન આપે છે આપણને કે આપણે શરીર નથી પણ આત્મા છીએ. ત્રીજા અધ્યાયમાં આપણે જોયું કે ભાઈ કર્મ જે આપણે કરીએ છીએ કર્મ કેવી રીતે કરવાના, અથવા તો આપણે નિષ્કામ કર્મ જાણ્યા અથવા તો કર્મફળનો ત્યાગ કેવી રીતે કરવો એ બારામાં આપણે જાણ્યા. હવે આપણે આ ચોથો અધ્યાય શરૂ કરીએ છીએ શ્રીમદ ભગવદ ગીતાનો ચોથો અધ્યાય કે જેનું નામ છે જ્ઞાન યોગ. હવે આ જ્ઞાન યોગ આપણે આજે અધ્યાયમાં આપણને ભૌતિક દુનિયાનું આપણને જ્ઞાન મળશે. ભૌતિક દુનિયાનું જ્ઞાન આપણે આધ્યાત્મિક દુનિયાનું જ્ઞાન મળશે, માફ કરજો. આધ્યાત્મિક દુનિયાનું જ્ઞાન ભૌતિક દુનિયાના જ્ઞાન કરતા ટોટલી જુદું છે. આધ્યાત્મિક જ્ઞાન આપણને જો મેળવી લઈએ તો આપણને એમાં જાણવા મળે છે કે આપણે આપણા જીવનનું લક્ષ્ય શું છે, આપણે આ જિંદગી આપણે કેવી રીતે ચલાવવી જોઈએ. અને સૌ પ્રથમ જે આપણને બીજા અધ્યાયમાં જ્ઞાન મળ્યું કે આપણે શરીર નથી પણ આત્મા છીએ, ત્યારથી આપણું શરૂ થાય છે અને અલ્ટિમેટલી આપણે એન્ડ થાય છે કે ભાઈ આપણે આધ્યાત્મિક જ્ઞાનમાં આપણું લક્ષ્ય શું હોવું જોઈએ અને એ લક્ષ્ય પ્રાપ્ત કરવા આપણે કેવી રીતે આપણું જીવન જીવવું જોઈએ એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ ચોથા અધ્યાયમાં બહુ સરસ રીતે સમજાવશે. તો હવે આ અધ્યાય શરૂ કરતા પહેલા છે ને હું એક એક્ઝામ્પલ આખા અધ્યાયમાં ચલાવતો રહીશ તમારે. એના રીતે આપણે સમજશું તો આપ સૌને સમજવામાં અને યાદ રાખવામાં બી બહુ ઈઝી રહેશે. જેમ કે આપણે માની લો એક દૂરથી ગાડી આવતી હોય તો આપણે શું કહીએ? ઓલી ગાડી આવે છે. હકીકતમાં શું છે? એકચ્યુઅલી ગાડી આવે છે શું? ગાડીની અંદર ડ્રાઈવર બેઠો છે ઈ આવે છે એકચ્યુઅલી, અને ઈ ગાડી હાંકે છે ને એટલે આપણને દેખાય છે કે ઈ ગાડી આવી રહી છે. તો એવી જ રીતે આપણું શરીર પણ છે, આ જે શરીર જે છે એ એક ટાઈપની ગાડી છે. અને આપણે એની જેમ ઓટોમોબાઈલ શોપમાં બી આપણે ગાડીને લઈ જઈએ ક્યારેક રિપેર કરવા કે સર્વિસિંગ કરવા, ત્યારે એ લોકો શું આપણને કહે છે કે ભાઈ આઉટસાઇડની બોડી બધી બરોબર છે, અંદરના મારે પાર્ટ્સ ને બધું જોવું પડશે કે ભાઈ ક્લચ, બ્રેક, આ તે બધું એન્જિન ને બધું. એટલે આખી જે બહારની જે ગાડી છે એને શું વર્ણવે છે? બોડી. તો એવી જ રીતે આપણી આ જે બોડી જે છે, જે શરીર છે, એની અંદરમાં જે ઈ ગાડીમાં જે ડ્રાઈવર બેઠો છે ઈ ગાડીને ચલાવે છે. તો એવી જ રીતે આપણા શરીરની અંદર જે આત્મા બેઠેલો છે, આપણા હૃદયની અંદરમાં જે આત્મા છે, જે પરમાત્માનો અંશ છે, ઈ આપણા શરીરને ચલાવે છે. હવે આ એક્ઝામ્પલને જ આપણે આખા અધ્યાયમાં આપણે ચલાવશું કે હવે કેવી રીતે આપણે ગાડી ચલાવવી, કેવી રીતે આપણું શરીર ચલાવવું, કેવી રીતે કર્મ કરવું, અને ઈ ગાડીમાં બેઠા પછી આપણું લક્ષ્ય શું હોવું જોઈએ, એ આપણે ગાડીને હંકાવીને ક્યાં લઈ જવાની છે એ આપણે આખું સરસ રીતે સમજશું. તો એને જ આપણે આખું કહી શકીએ કે ભાઈ જ્ઞાન યોગ છે, અથવા આધ્યાત્મિક દુનિયાનું આપણને ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન પ્રદાન કરે છે. કારણ કે આપણને શું છે ખબર જ નથી હોતી કે ભાઈ આપણે આ દુનિયામાં આવ્યા છીએ શું કામ, આપણે કોણ છીએ, આપણું લક્ષ્ય શું છે, અને એ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે આપણે શું કરવું જોઈએ, કેવી રીતે કરવું જોઈએ, કઈ ગુણવત્તા આપણે બધી પ્રાપ્ત કરવી જોઈએ. તો એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અધ્યાયમાં સમજાવે છે અને એ એક્ઝામ્પલ દ્વારા જ આપણે આખી ચીજ સરસ રીતે સમજશું. કારણ કે આ અધ્યાય થોડો ડિફિકલ્ટ છે, સમજવો થોડોક અઘરો બી છે. ઘણા લોકો આ અધ્યાયને બહુ ટફેસ્ટ કે સૌથી અઘરામાં અઘરો અધ્યાય કે છે આ જ્ઞાન યોગ ચોથા અધ્યાયના. તો ચાલો આપણે એક્ઝામ્પલ દ્વારા એને સરસ રીતે સમજવાની કોશિશ કરીએ અને સરળતાથી સમજવાની કોશિશ કરશું. હું મારો પ્રયત્ન કરીશ કે જેથી આપ સૌને સરસ રીતે સમજાઈ જાય. સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ એક ઇન્ટ્રોડક્શન પાર્ટ આપે છે. તો એક ઇન્ટ્રોડક્શન પાર્ટ આપણે જોઈ લઈએ કેવી રીતે. જેમ કે માની લો આપણે ગાડીમાં બેઠા હોઈએ તો આપણને ગાડીની બારામાં જાણવું જોઈએ ને કે ભાઈ ગાડીમાં શું શું છે, ક્યાં પાર્ટ છે, કેવી રીતે છે, ગાડીનો કલર, આ તે મોડલ, એ બધું. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શ્લોકથી શરૂ કરે છે. કેવી રીતે જોઈએ આપણે? પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ કહ્યું, વેદ વ્યાસજી કહે છે ભગવાન શ્રી કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે સંબોધે છે અને કહે છે, શ્રી કૃષ્ણે કહ્યું, મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાને આપ્યો અને વિવસ્વાને માનવોના પિતા મનુને ઉપદેશ આપ્યો અને મનુએ વળી આ ઉપદેશ ઈક્ષ્વાકુને આપ્યો. એટલે ભગવાન શ્રી કૃષ્ણ સૌથી પહેલા અર્જુનને કહે છે કે મેં આ ઉપદેશ, એટલે આ ઉપદેશ એટલે કયો? જે ભગવાન હવે આપણને દેવા જઈ રહ્યા છે, સમજાવવા જઈ રહ્યા છે, આપણું જ્ઞાન યોગ આખો તમારે. તો એ પેલા કહે છે કે મેં સૂર્યદેવને આપ્યો, એટલે કે વિવાસ્વનને આપ્યો, અને વિવાસ્વને મનુને આપ્યો. મનુ એટલે કે આપણે જે મનુષ્ય જે જાતિ છે એના પ્રોજેનિટર આપણે કહી શકીએ, જે પ્રથમ પુરુષ તરીકે, જેમ આપણે કહીએ ને આદમ અને ઈવ, જેમ પેલા મનુષ્ય અને પેલા બે મનુષ્ય તરીકે ઓળખાય છે, એવી રીતે. તો મનુને આપ્યો અને મનુએ પછી ઈક્ષ્વાકુને આપ્યો, મનુના પુત્ર ઈક્ષ્વાકુ.
હવે એ પછી આગળ શ્લોકમાં જે કહે છે, જસ્ટ ઇન્ટ્રોડક્શન પાર્ટ શરૂ કરે છે ભગવાન શ્રી કૃષ્ણ. બીજા શ્લોકમાં કહે છે, એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું. દેટ મીન્સ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ જે જ્ઞાન છે એ ગુરુ શિષ્ય પરંપરામાં ચાલ્યું આવે છે. જેમ કે પરંપરા ક્યારથી શરૂ થઈ, તો કે ભગવાન શ્રી કૃષ્ણ વિવાસવનને આપ્યું, એટલે કે સૂર્ય ભગવાનને આપ્યું, સૂર્ય ભગવાને મનુને આપ્યું, મનુ ઈક્ષ્વાકુને આપ્યું, અને એવી રીતે દરેક પરંપરામાં ચાલતું આવ્યું. અને એ રીતે એ ટાઈપના ઘણા બધા ઋષિ મુનિઓ અને જે રાજાઓ હતા, રાજર્ષિઓ હતા, એ બધા જ્ઞાન પોતાને યથારૂપ રૂપે પ્રાપ્ત કર્યું. હવે તમે યાદ રાખજો, આપણે જયારે પહેલો અધ્યાય શરૂ કર્યો ત્યારે મેં આપણે કીધું હતું કે આપણે આ ભગવદ્ ગીતા શ્રીલા પ્રભુપાદાની ઇસ્કોનની ભગવદ્ ગીતા શું કામ આપણે ફોલો કરીએ છીએ. ત્યારે મેં તમને કીધું હતું કે આપણે ચોથા અધ્યાયમાં જોશું કે ગુરુ શિષ્ય પરંપરામાં 32મું નામ શ્રીલા પ્રભુપાદાજીનું છે. તો એ આપણે આગળની સ્લાઇડમાં આપણે કવર કરશું. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ ગુરુ શિષ્ય પરંપરાથી આ જ્ઞાન ચાલ્યું આવે છે. હવે કે છે પરંતુ કાળાંતરે એટલે કે સમયના અંતરે, ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ, આ પરંપરા તૂટી ગઈ અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. તમે યાદ રાખો, આપણે જયારે પહેલો અધ્યાય લીધો ત્યારે એક એક્ઝામ્પલ બી હતો. આપણે મોબાઈલનો એક એક્ઝામ્પલ લીધો હતો, નવો આઈફોન, અને એમાં ડુપ્લિકેટ ચાર્જર લગાડીએ કે ભાઈ માની લો એ ચાર્જરથી કરીએ તો શું થાય, ઘણી વાર બેટરી નુકસાન થાય, વાર લાગે ચાર્જ થતા, અથવા ન થાય, ઘણી વાર મોબાઈલને બી નુકસાન થાય. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે પરંતુ કાળાંતરે ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ આ જે પરંપરા હતી ગુરુ શિષ્ય પરંપરા, એ તૂટી ગઈ, એમાં બ્રેક થઈ ગયું, એમાં કોઈક ઇમ્પ્યોરિટી આવી ગઈ, કોઈ ડુપ્લિકેટ ચાર્જર આવી ગયું ને એવી રીતે થયું. અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થઈ ગયું. એટલે કે ઓરિજિનાલિટી હતી એ જ્ઞાનની, જે આપણે જ્ઞાન આપણે પ્રાપ્ત કરશું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણથી, એ લુપ્ત થઈ ગયું અને અદ્રશ્ય થવા માંડ્યું, અથવા તેમાં ઇમ્પ્યોરિટી અથવા જેને કે આપણે વિથ ડાયલ્યુટ થઈ ગયું. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અર્જુનને. પછી હજી ઇન્ટ્રોડક્શન આપતા આગળ સમજાવે છે ત્રીજા શ્લોકમાં કે તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું કહી રહ્યો છું. એટલે હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ જે ઓરિજિનલ જ્ઞાન હતું એ આજે હું તને ફરીથી કહી રહ્યો છું યથારૂપમાં અને ઇન ઓરિજિનલ અથવા તો એના પ્રોપર ફોર્મમાં. કારણ કે શું કામે, તો કે તું મારો ભક્ત તથા મિત્ર છે અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકીશ. હવે ડેફિનેટલી આ જ્ઞાનને સમજવા માટે આપણે યોગ્યતા કેળવવી જોઈએ. તો એ યોગ્યતા કેળવવા માટે શું કે છે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કેવી રીતે કહે છે કે સૌથી પહેલા તો કહે છે તું મારો ભક્ત છો. એટલે કે આપણે પણ ભગવાનના ભક્ત બનવાની કોશિશ કરવાની છે, અને જ્યાં સુધી બને ત્યાં સુધી આપણે ભક્તિ માર્ગનો રસ્તો બને એટલા જલ્દી અપનાવવાનો છે અને એમાં આગળ વધવાનું છે અને સરસ રીતે ભક્ત બનવાનો છે. કારણ કે જ્યારે ભક્ત બનશું ત્યારે જ આપણે ભગવાનની શરણાગતિ લેશું અને ભગવાન આપણને મિત્ર બનાવશે, અને ત્યાર પછી જ આપણને આ જ્ઞાનનું આપણને વાસ્તવિક રૂપ જે છે એ આપણને સમજાશે. એનું જે રહસ્ય છે, ગૂઢ રહસ્ય છે, દિવ્ય રહસ્ય જે છે એ આપણે સમજી શકશું. જ્યાં સુધી આપણે ભગવાનના ભક્ત નહીં થઈએ, ભગવાનમાં શ્રદ્ધા નહીં રાખીએ, ભગવાનની શરણાગતિ નહીં લઈએ, ભગવાનને સમર્પિત નહીં થઈએ, ત્યાં સુધી આ જ્ઞાન પણ નહીં સમજાય. એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં જ આ રીતે સરસ રીતે સમજાવે છે આપણને. તો હવે આપણે જોઈએ કે આ ત્રણ રીતે પહેલા ઇન્ટ્રોડક્શન આપ્યું ભગવાન શ્રી કૃષ્ણે પોતે જે જ્ઞાન પ્રદાન કરવા જઈ રહ્યા છે એના માટે. હવે ડેફિનેટલી આપણને પણ આ પ્રશ્ન ઉભો થાય કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ સૂર્ય ભગવાનને આજ્ઞાન આપ્યું, એટલે કે 12 કરોડ વર્ષ પહેલા એક જેમ આપણે એ સમયનો બી કાળ જોશું કે કેવી રીતે કેલ્ક્યુલેશન આવ્યું છે. ત્યારે અર્જુન કહે છે કે કેવી રીતે, તમે તો આજે મારી સામે ઉભા છો, તમે તો મારા મિત્ર છો, આપણે મોરોલેસ તો સરખા ઉંમરના જ છીએ, હોઈ શકે 2, 5, 10 વર્ષનો ફરક હશે, તો તમે 12 કરોડ વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ એટલે સૂર્ય ભગવાનને કેવી રીતે જ્ઞાન આપ્યું. કેટલો વિનમ્રતાથી તમે પિક્ચરમાં ફોટો જોજો, કેટલો વિનમ્રતાથી અને આશ્ચર્યજનક થઈને એ ભગવાન શ્રી કૃષ્ણને આ સવાલ પૂછે છે. એમ નથી કે ભાઈ ઓહો આમ કઈ હોય ખાલી ફેંકા ફેંકી કરે છે, 12 કરોડ વર્ષ પહેલા તમે ક્યાંથી થયા હોય, તમે તો આજે મારી સામે ઉભા છો ને, એવી રીતે એકદમ વિનમ્રતાથી. તો આ પણ બહુ અગત્યના લક્ષણ છે ભક્તના અને શિષ્યના, કે ગુરુ પાસે આપણે કાંઈ પણ એવા પ્રશ્ન હોય તો વિનમ્રતાથી અને શરણાગતિ રૂપ લઈને આશ્ચર્યજનક રીતે આપણે પૂછવું જોઈએ કે ભાઈ કેવી રીતે. કારણ કે શિષ્ય છે ગુરુ જે છે એ બધું જાણતા હોય છે, જાણવા થી જ આપણને બધું જ્ઞાન દેવા માટે સમર્થ બન્યા છે. તો આ રીતે અર્જુન પૂછે છે. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ એનો જવાબ આપે છે કે ભગવાન વાચ, એટલે કે ભગવાન બોલ્યા 5મા શ્લોકમાં, હે અર્જુન, મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા. હવે તમે યાદ કરો બીજા શ્લોકમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આત્માનું જ્ઞાન શરૂ કરે છે, એના પેલા પ્રશ્નના જવાબમાં 11-12મા શ્લોકથી ત્યારે ભગવાને ક્યાંથી શરૂ કર્યું હતું
કે ભાઈ તું એમ નહીં સમજતો કે આના બધાના જેવા પેલા નહોતા અને ભવિષ્યમાં બી થશે નહીં. દેટ મીન્સ ત્યારથી જ ભગવાન શ્રી કૃષ્ણને બધું નોલેજ તો હતું જ, બધું જ્ઞાન હતું જ, અને એનું જ આપણે બધા એક બીજા શ્લોક આપણે કનેક્ટ કરીએ તો આપણને બધું ડીપ ઉતરતા જઈએ ને તો આપણને બધું ઓર સરસ સમજણ ક્લિયર થતી જાય. હવે એનું જ પુનરાવર્તન તરીકે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા છે. દેટ મીન્સ પાસ્ટમાં બી ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન જેવા ઘણા માણસો થઈ ગયા છે અને ભવિષ્યમાં બી થવાના છે. એ બધાનું હું જાણું છું, પરંતુ એ પરંતક તું જાણતો નથી. દેટ મીન્સ ભગવાન શ્રી કૃષ્ણ ક્લિયર કરે છે કે એ બધાને હું તો જાણું છું, તારા અને મારા જેવા જે પૂર્વમાં પાસ્ટમાં થઈ ગયા એને હું જાણું છું, વર્તમાનમાં જે છે એને હું જાણું છું, અને ભવિષ્યમાં બી મારા અને તારા જેવા માણસો થશે એને બી હું જાણવાનું છું કે કોણ કોણ થવાના છે અને કેવી રીતે થવાના છે, પણ તું જાણતો નથી. દેટ મીન્સ કે તું આ બધાથી અજ્ઞાન છો. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણને સમજાવે છે. હજી આગળ હવે આપણે અહીંયા ટાઈમનું કેલ્ક્યુલેશન સમજી લઈએ. હવે જેને સ્ટેટિસ્ટિક્સ અને ન્યુમરોલોજીમાં ઇન્ટરેસ્ટ હોય એ આ બધી સ્લાઇડ્સને ફોલો કરી શકશે અને એનું કેલ્ક્યુલેશન આપણને સમજી શકશે. તો શોર્ટમાં હું અહીંયા સમજાવી દઉં છું આપને. આ બધું પ્રેઝન્ટેશન આપણે મળી જશે અને તમે બી પોતે આનું કેલ્ક્યુલેશન ને બધું કરી શકો છો. આપણે નીચેથી શરૂઆત કરીએ. સૌ પ્રથમ આવે છે કલયુગ. કલયુગ હોય છે 4,32,000 વર્ષનો. એનો ડબલ એટલે કે દ્વાપર યુગ 8,64,000 વર્ષનો. એને કલયુગને 3 ગણીએ એટલે કે 12,96,000 1.296 મિલિયન યર્સ. આ સ્લાઇડ્સ ઇંગ્લિશમાં છે, આનું આપણે ગુજરાતીમાં ટ્રાન્સલેશન નથી થયું. અને આ કલયુગને આપણે પાછા તમારે જો અત્યારે પેનથી નોટ ડાઉન કરવું હોય તો બી કરી શકો છો, કેવી રીતે આ કેલ્ક્યુલેશન ને બધું આવેલું છે, જે ઉપરથી હું સમજ્યો છું એ પ્રમાણે. કારણ કે મેં આમાં વધારે માથાફોડી કરી નથી. મેં તો આટલું બધું સમજીને આપણે શું કરવું છે, આપણે તો કેટલા વર્ષની જિંદગી. તેમ છતાં બી આપણે થોડું ઘણું આમાં જ્ઞાન મેળવી લઈએ, કારણ કે આપણે જે 5 ચીજ જાણીએ છીએ ભગવદ્ ગીતામાં, જે કાળ એક હતું તમારે, એ કાળનું જ્ઞાન આમાંથી આપણને મળે છે. અને જે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે ને કે મેં સૌથી પહેલા સૂર્ય ભગવાનને કીધું, એનું પણ આખું કેલ્ક્યુલેશન અત્યારે આપણી સામે આવી જશે. તો કળિયુગને 4,32,000 ને 2 ગણું એટલે દ્વાપર યુગ, 4,32,000 ને 3 ગણું એટલે ત્રેતા યુગ, 4,32,000 ને 4 ગણું એટલે તમારે સતયુગ થયું. એટલે આ થઈ ગયું 1 ને 2 3 ને 3 6 ને 4 10. એટલે કે આવા 10 કમ્પ્લીટ થાય ત્યારે જાય તમારે એક યુગ. એટલે કે આવા 4 યુગ કમ્પ્લીટ થાય, એટલે કે 4 કલયુગ, 4 દ્વાપર યુગ, 4 ત્રેતા યુગ, 4 સતયુગ કમ્પ્લીટ થાય ત્યારે જઈને બને એક દિવ્ય યુગ. હવે આવો એક દિવ્ય યુગ એવા 71 દિવ્ય યુગ ગણાય. એટલે કે 4,32 મિલિયન યર્સ ને 71 ગુણો એટલે એક થયું માનવંતર, એટલે કે 306.72 મિલિયન યર્સ. હવે આ 306.72 માનવંતર જે છે, એટલે કે 14 માનવંતર આવા ભેગા થાય ત્યારે એને કહેવાય છે કલ્પ, એટલે કે ભગવાનનો દિવસ, બ્રહ્માજીનો દિવસ કહેવાય એને. એટલે કે તમે 306.72 ને જો 14 ગુણશો તો મોરલેસ કેલ્ક્યુલેશન આપણું આ બેસશે 4.32 બિલિયન યર્સ. હવે એને 4 આવા ભગવાનના 36,000 કલ્પ, એટલે કે 36,000 દિવસ અને પ્લસ એટલા 36,000 રાત, એટલે કે 4.32 બિલિયન યર્સ ને ઇન્ટુ 36,000 ઇન્ટુ 2 બે ગણશો એટલે કે આપણને મળશે 311.04 ટ્રિલિયન યર્સ. અને આ છે આપણે બ્રહ્માજીનું જીવનકાળ. હવે એનું જ આ કેલ્ક્યુલેશન આખું આપેલું છે. આ પણ સ્લાઇડ આપણે મળી જશે, તો આને આપણે ફોલો કરી શકો છો જેને જેને ઇન્ટરેસ્ટ હોય. હું તો એટલો સ્ટેટિસ્ટિક્સમાં મને ઇન્ટરેસ્ટ નથી, ન્યુમરોલોજીમાં બી ઇન્ટરેસ્ટ નથી, એટલે મેં આ બધું કેલ્ક્યુલેશન કર્યું નથી. આ પણ એક બીજું સ્લાઇડ છે કે ભાઈ મનુનું જીવન આમાં કેટલું વર્ષનું દેખાડે છે. એટલે હવે આ બધા ચીજથી કેલ્ક્યુલેશનથી એક સાબિતી થાય છે કે ભાઈ મનુના જન્મ પહેલા ગીતાનું કથન ભગવાન દ્વારા તેમના શિષ્ય સૂર્યદેવ વિવાસોને કર્યું હતું, અને એ લગભગ 12 કરોડ વર્ષ પહેલા શ્રીમદ ભગવદ ગીતાનું કથન થયું હતું. હવે આ શોર્ટમાં મહાભારત જે આખું મોટું સ્કંદ છે, આપણે એના 348માં સ્કંદમાં બી આ પ્રમાણે આખા ભગવદ ગીતાનો ઇતિહાસનો આવી રીતે શ્લોક છે જે આપની સમક્ષ છે તમારે, તો એ આપણે જોઈ શકો છો. અને હવે આપણે મેઇન થોડું ઘણું આમાં ઇન્ટરેસ્ટ હોય કે ભાઈ ગીતા પૃથ્વી ઉપર ક્યારે આવી. એટલીસ્ટ આપણે આ પૃથ્વી ઉપર જીવીએ છીએ એટલે એ તો જાણી લઈએ કે ચાલો પૃથ્વી ઉપર ક્યારે આવી. તો આ બધા કેલ્ક્યુલેશનના પ્રમાણે ગીતા પૃથ્વી પર આવી લગભગ 21,60,000 વર્ષ પહેલા. હવે શોર્ટમાં ખાલી સમજી લઈએ આપણે કે ભાઈ બ્રહ્માજીનો 1 સેકન્ડ એટલે આપણા 1,00,000 વર્ષો. કેટલું શોર્ટ લાગે ને? 1 સેકન્ડ બ્રહ્માજીનો એટલે આપણા 1,00,000 વર્ષો. બાપ, આપણે આમાંથી 100 વર્ષ નથી. બ્રહ્માજીનો 1 મિનિટ એટલે કે 60,00,000 વર્ષો. બ્રહ્માજીનો 1 કલાક એટલે આ કેટલા થયા? એકમ દશક 100,000 10,000 લાખ 10 લાખ કરોડ 10 કરોડ એટલે 36 કરોડ વર્ષો.
અને બ્રહ્માજીનો એક દિવસ એટલે આ પાછું અરબમાં પહોંચતું હશે કદાચ એકમ 10 100 1000 10,000 લાખ 10 લાખ કરોડ 10 કરોડ અને આથી અબજ એટલે કે 8 અબજ 64 કરોડ વર્ષો એટલે કે બ્રહ્માજીનો એક દિવસ. ઓકે ચાલો શોર્ટમાં આપણે સમજી લઈએ બરાબર છે. હવે આપણે આવી જાય છે એ જે ગુરુ શિષ્ય પરંપરા જે મેં તમને કીધું હતું જેમાં ભગવાન શ્રીલા પ્રભુપાદાજીનો 32મો નંબર છે એ આવે છે. તો આ રીતે પછી ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્માજીને બ્રહ્માજી પછી નારદ નારદ પછી જે આપણે ગુરુ શિષ્ય પરંપરા આખી ચાલી આવે છે એ આવે છે. અને એમાં આપણે આ સ્લાઇડમાં જોઈએ જે 5000 વર્ષો જે થઈ ગયા ઓલરેડી અત્યારે 5000+ વર્ષ કલયુગના થઈ ગયા એમાં આપણે આ મુખ્યત્વે જે મોટા ઋષિ મુનિઓ જે બધા થઈ ગયા એમાં 32મું નામ જો એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ છે. તો એના કારણે આપણે આ જે ગુરુ શિષ્ય પરંપરા છે જે ઓરિજિનાલિટી છે યથાર્થ રૂપ છે એ રીતે આપણે પરંપરાને ફોલો કરીને એ ભગવદ્ ગીતાને આપણે વાંચીએ છીએ અને એને આપણે ફોલો કરીએ છીએ. તો આપણે અહીંયા ક્લિયર થયું છે. મેં તમને કીધું તો આપણે ચોથા અધ્યાયમાં જોશું પહેલા અધ્યાયમાં આપણે શરૂ કર્યું ત્યારે તો આપણે ક્લિયર થઈ ગયું અહીંયા. હવે ભગવાન શ્રી કૃષ્ણ પાછો આપણે ઓલા શ્લોકમાં વયા જઈએ કારણ કે આ થોડું ટાઈમલાઈન કેલ્ક્યુલેશનમાં થોડુંક આપણે લોસ્ટ ન થઈ જઈએ. હા અહીંયા શું કીધું ભગવાન શ્રી કૃષ્ણ જે ભગવાન બોલ્યા હે અર્જુન મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા છે એ બધાને હું જાણું છું પણ તું નથી જાણતો. તો હવે એના સંદર્ભમાં પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હવે અહીંયા 6થા શ્લોકમાં કે જો કે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી તથા હું સર્વ જીવોનો સ્વામી છું છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ સ્વરૂપમાં પ્રગટ થાઉં છું. હવે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની કેવી રીતે પ્રગટ થાય છે પોતે કેવી રીતે જાણે છે બધું કેવી રીતે આખી સૃષ્ટિની રચના કરી અહીંયાથી હવે મેઇન આપણો જેને કે આપણે એ ગાડીમાં ડ્રાઈવર બેસી ગયો છે અને એની આખી જર્ની શરૂ કરાવે છે ભગવાન શ્રી કૃષ્ણ અને આપણને કહે છે કે ભાઈ આ તારે ક્લચ છે આ બ્રેક છે આ એવી રીતે કે હવે આ મારે તમે જાણીએ કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી. That means કે ભગવાન શ્રી કૃષ્ણનું જે શરીર છે અલૌકિક શરીર છે દિવ્ય શરીર છે ટ્રાન્સેન્ડેન્ટલ બોડી કહેવાય છે અને એ કદી નાશ પામતો નથી તથા હું સર્વ જીવોનો સ્વામી છું છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ સ્વરૂપમાં પ્રગટ થાઉં છું. એટલે કે દરેક યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું રૂપ લઈને અવતરિત થાય છે અલગ અલગ રૂપ લઈને. આપણે જાણી ગયા છે કે ભગવાન શ્રી કૃષ્ણ અત્યાર સુધી ઘણા બધા અવતારો આવી ગયા છે જેમ કે રામ અવતાર નરસિંહ અવતાર કલ્કી અવતાર જેમ કે અત્યારે બધા લેટેસ્ટ કે છે એ બધા એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ યુગ યુગમાં અવતરિત થાય છે. તો આ રીતે સૌપ્રથમ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત થાય છે દેવકી માના કુખેથી ત્યારે સૌપ્રથમ આ રીતે પોતાનું રૂપ દેખાડે છે વસુદેવજીને અને દેવકીજીને અને દેવકીજી ત્યારે ગભરાઈ જાય છે અને આ રૂપ જોઈને અને પછી વિનંતી કરે છે કે આપ આપના મારા બાળ સ્વરૂપમાં આવો. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ પાછું એનું બાળ સ્વરૂપ લે છે. તો આપણે સૌ બધા બહુ ભાગ્યશાળી છીએ અત્યારે કે નવરાત્રીના પહેલા દિવસે આપણે ત્યાં ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત થયા છે. તો હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. ભગવાન શ્રી કૃષ્ણને પાછો એકવાર યાદ કરી લઈએ અને આપણે આગળ વધીએ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ આપશો. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે હું કેવી રીતે અવતરિત થાઉં છું. હવે આ 7મો અને 8મો શ્લોક તો બહુ પોપ્યુલર થઈ ગયા છે થેન્ક્સ ટુ BR ચોપડાની જે મહાભારત સિરિયલ આવતી એના કારણે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. જોઈએ આપણે 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે હે ભરતવંશી જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે તે વખતે હું સ્વયં અવતરું છું. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્યારે અવતરિત થાય છે એનો એટલે કે ટાઈમ બતાવે છે કે કેવા સમયકાળમાં હું અવતરિત થાઉં છું. તો હવે અહીંયા જેમ કે છે કે જ્યારે જ્યારે ધર્મનું પતન અહીંયા એક કીવર્ડ છે ધર્મ. હવે કોઈ બી મને કહેશે કે અહીંયા ધર્મનો મતલબ શું છે? આપ લોકોમાંથી કોઈ બી મને કહી શકો છો? ચેટ બોક્સમાં બી ટાઈપ કરી શકો છો અથવા બોલી બી શકો છો. કારણ કે એ ટાઈમમાં તો કોઈ એવા હિન્દુ મુસ્લિમ ક્રિશ્ચિયન કે કોઈ એવા ધર્મ નહોતા. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ધર્મ દ્વારા આપણને શું કહેવા માંગે છે? આ બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ છે. હરે કૃષ્ણ જય શ્રી કૃષ્ણ. ના ધર્મનો મિનિંગ શું છે અહીંયા આપણે? શ્રદ્ધા આપણું જેમાં શ્રદ્ધા હોય એ. ઓકે બીજા કોઈ જવાબ? કોઈની જમીન
જપ્ત કરવી, સ્ત્રીનું અપમાન કરવું. ઓકે, ચાલો બીજા કોઈ જવાબ હજી? નિસ્વાર્થ સેવા કરવી. નિસ્વાર્થ સેવા કરવી. હજી બીજા કોઈ જવાબ? પોતાની ફરજમાંથી ચલિત થઈ જવું, અને પોતાની ફરજોમાંથી ચલિત થઈ જવું અને ધ્યાન કેન્દ્રિત હોય ભગવાનમાંથી, એમાં બીજી જગ્યાએ દોરવાઈ જવું. અચ્છા, એટલે કે તમે હા, એટલે એ ડેફિનેશન થઈ ગઈ વર્ણશંકરની તમારે. બરોબર, ચાલો ઓકે. હજી કોઈ બીજું ડેફિનેશન? આપણે કર્તવ્યનું આપણે જે પાલન કરવાનું એના પરથી જે માણસો હટી જાય છે, એટલે કે અધર્મનો રસ્તો પકડે છે. તો પાછો ધર્મ મને કયો, ધર્મ તમે અધર્મ કીધું તો મને ધર્મ સમજાવો પેલા, પછી અધર્મ સમજાવો. હા, એટલે પોતાના કર્તવ્યનું પાલન કરવું, મારે શું કરવું છે જે ભગવાને કીધું એ પ્રમાણે, એ જ રસ્તે જો હટી ગયા. ધર્મ એટલે મારે શું કરવાનું છે, બસ એ. ધર્મ એટલે મારે શું કરવાનું છે ઈ. અચ્છા, ઓકે, ચાલો ઓકે. એક મિનિટ આપું છું. એક સૃષ્ટિથી વિરુદ્ધ થઈ શકે, જે આ સૃષ્ટિમાં જે કાર્યક્રમ ચાલી રહ્યો છે એનાથી કોઈ વિરુદ્ધ કાર્ય થતા હોય કે એ અસહ્ય થઈ જાય ત્યારે એક ઉદાહરણ છે. ઓકે, ચાલો હજી કોઈ જવાબ બીજા? હજી મને પ્રોપર જવાબ નથી. હા, બોલો. જેવા કર્મ કર્યા હોય અને પૃથ્વી ઉપર જે એ પ્રમાણે તમે જે જન્મ કર્મ ભોગવવા માટે જે જન્મ લીધો છે અને ઈ કર્મ તમારે ભોગવવા પડે છે, તો સારું કર્મ કર્યું હોય તો તમે સારી ફરજ બજાવો. ઓકે, ચાલો હજી આગળ વધીએ થોડું. સ્વકર્મ, ચાલો હજી બધા મોરલેસ એક તરફ જ જાય છે. ઓકે, એકદમ મેઇન ધર્મની પ્રોપર ડેફિનેશન હજી સુધી હું નથી પહોંચી શક્યો. ચાલો હવે આપણે લઈએ, આપણે શું કહીએ. હા, હવે ધર્મ એટલે કે શું છે, પેલા હું તમને એક દ્રષ્ટાંત આપીશ. આપણે જેમ કે મરચામાંથી તીખાશ કાઢી લઈએ તો એ મરચાનો શું મતલબ? લીંબુમાંથી એની ખટાશ કાઢી લઈએ તો એ લીંબુનો શું મતલબ? અથવા કોઈ મીઠાઈમાંથી એની ગળાશ કાઢી લઈએ તો એ મીઠાઈનો શું મતલબ? કઈ નહીં ને. એવી જ રીતે આપણે આત્મામાંથી જે એનો જે મેઇન ગુણ છે એ જો કાઢી લઈએ તો શું મતલબ? તો હવે આપણે ત્રણ ચીજ જાણી ગયા છીએ કે સૌથી પહેલા તો આપણે શરીર. હવે શરીરને શું જોવે છે? હંમેશા સુખ જોવે છે, એટલે કે એની તૃપ્તિ, બધી જે ઇન્દ્રિયોની તૃપ્તિ કરે છે એટલે એને સુખ મળે છે. સર, હા મને આ ચીજ મળી ગઈ, ચલો હવે મને સુખ મળ્યું, એવી રીતે વિચારે છે. અને એની અંદર આપણે મન રહેલું છે. મનને શું જોવે છે? હંમેશા શાંતિ. હંમેશા કે શાંતિ શાંતિ શાંતિ. આપણે કે મને તું મનની શાંતિ આપ, મને બીજું કઈ નથી જોતું, બસ એમ ઘણી વાર કહેતા હોય. અને આત્માને શું જોવે છે? તો કે આત્માને છે ને સેવા જોવે છે, અથવા આનંદ જોવે છે. એ આત્માને આનંદ ક્યાંથી મળે છે? તો કે સેવાથી. અને સેવા કોની? તો કે પરમાત્માની સેવા. કારણ કે પરમાત્માની સેવા કરીને જ, પરમાત્માની ભક્તિ કરીને જ એ આત્મા પરમાત્મા પાસે પાછી પહોંચે છે. કારણ કે આજે આપણે આત્મા જે છે ને એ પરમાત્માથી વિખૂટી પડેલી છે, ત્યાંથી અલગ પડી ગઈ છે અને આપણામાં અંદર વાસ કરે છે. એ ભટકી રહી છે એ આત્મા. એકચ્યુઅલી આપણા માટે આપણે નથી કહેતા જ્યારે કોઈ મળે ત્યારે તો એ આત્માને શાંતિ મળે. એ ભટકતી આત્મા હોય તો એને જરાય શાંતિ મળે અને એની જગ્યાએ પહોંચી જાય. એટલે કે આપણી આત્મા જે આપણે અંદર છે ને ભટકે છે, એ શેના માટે ભટકે છે? પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે. અને પરમાત્માની પ્રાપ્તિ ક્યારે થાય? જ્યારે એ પરમાત્માની ભક્તિ કરે, ભક્તિની સેવા કરે. તો એ જે છે ને આત્માનો એ નેચર છે. એટલે એવી જ રીતે જેમ મેં કીધું ને કે મરચામાંથી તીખાશ કાઢી લ્યો તો મરચાનો મતલબ નથી. તો એ આત્મામાંથી જયારે સેવાનો ભાવ કાઢી લ્યો, ભક્તિ ભાવ કાઢી લ્યો, તો એ આત્મા ભટકતી જ રહેવાની છે, ભટકતી જ રહેવાની છે. અને એની ક્યારેય સદગતિ થવાની નથી. તો એ આત્માનો જે સેવા છે, ભક્તિ જે છે, એ એનો ધર્મ છે. અહીંયા ધર્મનો મતલબ એ રીતે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે, એટલે કે જે આત્માને આપણે જે સેવા જે માણસો કરતા હોય, ભક્તિ કરતા હોય, એને અવરોધ રૂપે જે આવીને ઉભા રહીએ છે અને એને તમારે ઉલટા માર્ગે ફંગાવે છે, અથવા તો એમાં પાણા નાખે છે, એમાં તમારે વિચલિત કરે છે, એમાં વિટમણાઓ નાખે છે. એટલે આ બધા તમારે એની સામે ફોર્સિસ આવે છે. એટલે કે તમારે ત્યાં ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ વધી જાય છે. એટલે જે બધા નેગેટિવ ફોર્સિસ છે, નેગેટિવ ફેક્ટર્સ છે, બધા એ બધાનું પોતાનું બહુ મોટું વર્ચસ્વ વધી જાય
જાય છે. તો એ ટાઈમમાં એ જ થયું હતું. એટલા જ માટે આ મહાભારત યુદ્ધ થયું, કારણ કે પાંડવો તમારે ટોટલી ત્યારે સપ્રેસ કન્ડિશનમાં આવી ગયા હતા, એ લોકો દબાઈ ગયા હતા, અને બધા બહુ સારા ભક્ત હતા ભગવાન શ્રી કૃષ્ણના. આ પેલા શ્લોકમાં આપણે જયારે કહી દીધું ભગવાન શ્રી કૃષ્ણ કે તું મારો ભક્ત છો અને મિત્ર છો, એટલા માટે તું આ જ્ઞાનને સમજી શકીશ. અને બધાને મ્યુટ કરી દઉં છું. એટલા માટે તું આ જ્ઞાન સમજી શકીશ, કારણ કે એ ટાઈમમાં શું છે, બાકી બધા ફોર્સિસ બધા એટલા એવા, અને અહીંયા તમારા અધર્મનું વર્ચસ્વ વધી ગયું. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવે ટાઈમે હું અવતરું છું. તો ધીસ ઇઝ ધ ડેફિનેશન ઓફ ધર્મ. અહીંયા કોઈ ડેફિનેટલી કોઈ હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચિયન ધર્મ તો છે નહીં, અને આપ સૌએ જે ધર્મની ડેફિનેશન આપી એ પણ થોડી ઘણી ડાયવર્ટ થાય છે. હોઈ શકે એમાંથી જ આપણે ડેરિવેટિવ્સ તરીકે નીકળેલી હોય, અલગ વાત છે. પણ મેઇન ધર્મનો જે એકદમ મેઇન રૂપ છે તમારે ધર્મ એટલે કે સેવા. આત્માનો જે મેઇન કેરેક્ટર છે, જે સેવા ભક્તિ, એમાંથી વિચલિત થઈએ છે, ફંગોળાઈ ગઈ છે, એટલી ભટકી રાખે છે, એ ગોતે છે ક્યાં છે ક્યાં છે ક્યાં છે, એવી રીતે. તો એ આપણો ધર્મ છે. હવે અહીંયા આપણે લક્ષ્ય તરફ આપણને ભગવાન શ્રી કૃષ્ણ લઈ જાય છે. એટલે આપણને હવે ભગવાન શ્રી કૃષ્ણ છે ને, જેમ ઓલો ડ્રાઈવર ગાડીમાં બેસી ગયો છે, હવે એને ક્યાં જવું છે એ પોતાના પ્રમાણે એ ગોતે છે કે મારે આ ડેસ્ટિનેશન ઉપર પહોંચવાનું છે. એટલે કે લક્ષ્ય શું છે, તો કે એ આત્માનું લક્ષ્ય છે પરમાત્મા, ને કેવી રીતે પ્રાપ્ત થાય, તો કે ધર્મથી દ્વારા, સેવાથી દ્વારા, ભક્તિ દ્વારા. તો અહીંયા ધર્મનો ડેફિનેશન આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. આ શ્લોક બહુ ઇમ્પોર્ટન્ટ છે અને બહુ સમજવા જેવો છે, એટલા જ માટે આ શ્લોક બહુ આટલો પોપ્યુલર થયો છે. પણ આને ડીપ રીતે સમજવો થોડો ડિફિકલ્ટ છે. મેં તમને કીધું આ અધ્યાય બહુ થોડો ડિફિકલ્ટ છે. હવે 8મા શ્લોકમાં કહે છે ભક્તોનો ઉદ્ધાર કરવા. જો આવી ગયું ને ઈ પાછું, એટલે કે આ પાંડવોને બધાનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા, એટલે કે કૌરવોનો વિનાશ કરવા, અને ધર્મના સિદ્ધાંતોનો પુનઃસ્થાપના કરવા. એટલે કે જે ભક્તિ જે છે, સેવા જે છે, એની ફરીથી પુનઃસ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થાઉં છું. એટલે કે ભગવાનને પેલા સમય આપ્યો, કયા સમય હું પ્રગટ થાઉં છું, અને હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને પર્પસ દેખાડે છે કે કયા કારણસર હું પ્રગટ થાઉં છું. હવે જેમ કે ફરીથી આપણે એ ગાડીનું એક્ઝામ્પલ લઈએ કે ભાઈ ત્યાં પહોંચવું છે, શું કામે પહોંચવું છે, તો કે આ 3 કારણ છે ત્યાં. તો આ 3 કારણસર ભગવાન અવતરિત થાય છે કે ભાઈ ભક્તોને મદદ કરવા, અને તમારે જે દુષ્ટોનો નાશ કરવા, અને ધર્મની પુનઃસ્થાપના કરવા માટે પ્રગટ થાય છે. આ 2 શ્લોક બહુ જરૂરી છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે સમજવા, અને આ રીતે સમજાઈ જાય ને તો આપણી યાત્રા બહુ સરળ થઈ જશે. હવે 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે, તે આ શરીરને તજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામ પામે છે. દેટ મીન્સ હવે ભગવાન અહીંયા અલ્ટિમેટ ડેસ્ટિનેશન આપી દે છે કે જે માણસ આ રીતે મારા જન્મનું કારણ સમજી જાય છે અને મારી દિવ્ય પ્રકૃતિને બી જાણી જાય છે, તે જ માણસ તમારે આ મોક્ષ પામી શકે છે અને મારું પરમધામ પ્રાપ્ત કરી શકે છે. હવે ડેફિનેટલી આપણે જેમ એ જ એક્ઝામ્પલને કન્ટિન્યુ કરીએ, એ ડેસ્ટિનેશન તો આપણને ખબર પડી ગઈ, પણ એ ડેસ્ટિનેશન પહોંચવા માટે આપણે કેટલો કઠિન રસ્તો પાર કરવાનો છે, કેટલું દૂર જવાનું છે, વચ્ચે આપણને શું ફેસિલિટીઝ મળશે નહીં મળશે, એ બધું બી આપણને સમજવું જોઈએ ને. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે જો આ બધું તે તું જાણી લઈશ અને તને આખું જ્ઞાન મળી જશે, તો જઈને તને પરમધામની પ્રાપ્તિ થશે, અને આ તે તારી આત્મા જે ભટકે છે એની મુક્તિ થશે, એને શરણાગતિ મળશે, એને મોક્ષ મળશે પરમાત્મા. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં આપણને આ સમજાવે છે. હવે આપણને ભગવાન શ્રી કૃષ્ણ દાખલો બી આપે છે કે આ ચીજ છે ને ઘણા લોકોએ કરેલી બી છે. 10મા શ્લોકમાં શું કે છે, રાગ, ભય અને ક્રોધથી મુક્ત થયેલા, નિરંતર મારામાં જ પરોવાયેલા અને મારું શરણ લીધેલા ઘણા મનુષ્યો ભૂતકાળમાં મારા જ્ઞાન રૂપી તપથી પવિત્ર થયા છે અને મારા માટેનો દિવ્ય પ્રેમ પામ્યા છે. દેટ મીન્સ એવું નથી કે ડેસ્ટિનેશન આટલું દૂર છે, ખાડા ખબડા વાળા રસ્તા છે તો કોઈ નથી પહોંચ્યું, ત્યાં પહોંચ્યા બી છે માણસો. અને કેવી રીતે પહોંચ્યા છે, તો કે સૌથી પહેલા તો 3 ક્વોલિટીઝ દેખાડે છે ભગવાન શ્રી કૃષ્ણ, રાગ, ભય અને ક્રોધ. એટલે રાગ એટલે કે આ બધી મોહ માયા, આ તે બધું જે છે, ભય એટલે કે કોઈ જાતનો ભય નહીં, અને ક્રોધ કોઈ જાતનો ગુસ્સો નહીં. હવે માની લ્યો એ રસ્તામાં ચાલતો હોય, અલગ અલગ ડાયવર્ઝન ને બધું આવવાનું છે, લેફ્ટ રાઈટ રાઈટ ટર્ન, યુ ટર્ન, આ ટર્ન, એટલે બધાથી કઈ ભટકતો નથી, એટલે કે ઇન્દ્રિયોથી ભટકતો નથી. તમારે ઇન્દ્રિયોનો સંપૂર્ણ એના જે વિષયો છે એનો ત્યાગ કરી દે છે. ભય, રસ્તામાં અંધારું બી આવે, ઘણીવાર જંગલ વાળો રસ્તો બી આવે તો પણ એને કોઈનો ભય નથી, એના ડેસ્ટિનેશન તરફ આગળ વધે છે. અને ક્રોધ, અને ઘણીવાર એવું થાય ને કે આપણી આગળવાળી ગાડી બહુ સ્લો ચાલતી હોય તો એવો એટલો કોઈ ક્રોધ બી કરવાનો જરૂર નથી. હું તમને એ જ એક્ઝામ્પલથી આગળ સમજાવું છું કે જેથી કરીને આખી જર્ની કન્ટિન્યુ કમ્પ્લીટ કરી શકીએ આપણે. કે ભાઈ
કોઈ ગાડી સ્લો ચલાવતો એનાથી કઈ હોર્ન મારી મારીને આપણે થોડી ને ઓકે ભાઈ ચાલશે ચાલશે એના વેળે આગળ જઈને થોડો કઈ ઘૂમી જશે, આપણે આગળ વધી જશું. એવો કોઈ ક્રોધ બી કરવાનો નથી, ક્યાંય નથી કરવાનું. એટલે 3 મેઇન કેરેક્ટરિસ્ટિક થઈ ગયા. અને આ રીતે નિરંતર મારામાં જ પરેલા કન્ટિન્યુઅસલી રસ્તા ઉપર ચાલ્યા રહેવાનું છે, ભક્તિ માર્ગના રસ્તા ઉપર, સેવાના રસ્તા ઉપર. અને મારું શરણ લઈને શ્રદ્ધાની સાથે ઘણા મનુષ્યો, આ રીતે અહીંયા ઘણા બધા મનુષ્યનો ફોટો આપેલો છે, ઇન્ક્લુડિંગ ભીષ્મ પિતામહ, પ્રહલાદ મહારાજ, નારદ મુનિ, આ બધાનો, ઇવન કપિલ મુનિ એનો છે ફોટો. આ રીતે બધા લોકો, એવું નથી કે કોઈ નથી પહોંચ્યા, ઘણા લોકો પહોંચ્યા બી છે રસ્તે, અને ઘણા લોકો એ પોતાને દિવ્ય પ્રેમ પામ્યા બી છે, મોક્ષ બી પામ્યા છે, અને ભગવાનની શરણાગતિ લઈને એ લોકોને આ પોતાના ડેસ્ટિનેશન ઉપર પહોંચ્યા છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 11મા શ્લોકમાં કહે છે કે જેઓ જેવી રીતે મારો આશરો લે છે તેમને તે રીતે હું તેમને તે જ રીતે હું ફળ આપું છું. હે પાર્થ, બધા જ મનુષ્યો સર્વ પ્રકારે મારા માર્ગને અનુસરે છે. હવે ડેફિનેટલી આપણે રસ્તા ઉપર આગળ વધતા હોઈએ, માની લો આપણે ઘણી વાર ફાસ્ટ ગાડી ચલાવીએ તો તમે ફાસ્ટ પહોંચો, તમે સ્લો ચલાવતા હો તો તમે સ્લો પહોંચો, તમે રૂકીને હોલ્ટ લઈને પહોંચતા હો તો તમે આસ્તે આસ્તે પહોંચો. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેવી જેવી રીતે મારો આશરો લે છે. અહીંયા જેમ કે પિક્ચરના ફોટા છે, આપણે ગાય ભગવાનના લોટસ ફીટ કમળ પગને પદ્મને શરણાગતિ લીધી છે, તો ભગવાન શ્રી કૃષ્ણ બી એમને પોતાને ગળે લગાડે છે. અહીંયા જેમ બલરામજી પેલા ભગવાન શ્રી કૃષ્ણના પગ દબાવતા હતા, એવી રીતે પછી એક જન્મમાં બલરામ ભગવાન શ્રી કૃષ્ણ પણ એમના દાવ એટલે કે બલરામજી જયારે એમના મોટાભાઈ તરીકે આવે છે ત્યારે એમના બી પગ દબાવે છે. એટલે કે એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બી બધાને પ્રેમ આપે છે. આપણે હોય ને કે ભાઈ કોઈ માણસ આપણી સાથે બહુ સારો વ્યવહાર કરતો હોય તો આપણે બી એટલા જ સારા રહીએ. કોઈક માણસ આપણી સાથે જરા ખરાબ વર્તો હોય તો આપણે એટલી સાથે ખરાબ ન વર્તે, પણ આપણે થોડુંક એને અવોઇડ કરીએ, આપણે થોડુંક ઇગ્નોર કરીએ. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેવી જેવી શ્રદ્ધા, જેવો જેવો એનો ભાવ, જેવો જેવી રીતે મારી શરણાગતિ લે છે, એવી રીતે હું એને પ્રાપ્ત થાઉં છું અને એવી રીતે એને ફળ આપું છું. હવે પછી આ શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, આ લોકમાં મનુષ્ય તેમના સકામ, મારા ખ્યાલથી તેજસ પ્રભુજીનો સવારે આ પ્રશ્ન હતો 12મા શ્લોક ઉપર, મેં ત્યારે ક્લિયર કરી દીધો હતો, તેમ છતાં આપણે જોઈ લઈએ ત્યારે. આ લોકમાં મનુષ્ય તેમના સકામ કર્મોમાં સફળતા ઈચ્છતા હોય છે અને તેથી તેઓ દેવતાઓને પૂજે છે, કેમ કે મનુષ્ય લોકમાં તેમને સકામ કર્મોના ફળ જલ્દી મળે છે. હવે જેમ અહીંયા ભગવાને શું કીધું કે બધા જ મનુષ્યો સર્વ પ્રકારે મારા માર્ગને અનુસરે છે, પણ એ થતું નથી પ્રેક્ટિકલ. એટલા માટે હવે ભગવાન શું કહે છે કે આ લોકમાં મનુષ્ય એટલે કે આ પૃથ્વી લોકમાં, મૃત્યુ લોકમાં મનુષ્યો શું કરે છે, તેમના સકામ એટલે કંઈક ને કંઈક ફળની ઈચ્છા હોય. મને આ મળી જાય, મને ઓલું મળી જાય, હું આની પૂજા કરું, ઓલાની પૂજા કરું, આની પૂજા કરીશ તો મને લક્ષ્મી મળશે, આની પૂજા કરીશ તો મને સરસ્વતી મળશે, આની પૂજા કરીશ તો મને તાકાત મળશે, આની પૂજા કરીશ તો મને હું સર્વશક્તિમાન થઈ જઈશ. એવી રીતે અલગ અલગ તમારે દેવી દેવતાઓની પૂજા કરે છે કે ભાઈ લોકો પોતાના સકામ કર્મોમાં સફળતા ઈચ્છતા હોય છે. એટલે દેટ મીન્સ એક્સપેક્ટેશન છે, ઈચ્છા છે જ. ત્યારે ઓલા શ્લોકમાં પહેલા શું કીધું, તમામ રાગ ને બધી ઈચ્છા છોડીને આ લોકો તો બધા ઈચ્છા સહિત તમારે આગળ વધે છે. એ લોકો દેવી દેવતાઓની પૂજા કરે છે અને એ દેવી દેવતાઓ પાસેથી ફળ રૂપે પ્રાપ્ત કરે છે અને ફળ મેળવી બી લે છે ઘણે ખરે અંશે, કે ભાઈ ચાલો આ માનતા માયની, ઓલી માનતા માયની, આમ કર્યું તેમ કર્યું. પણ એકચ્યુઅલી આ બધા પણ દેવી દેવતાઓ બી ભગવાન શ્રી કૃષ્ણના અંડરમાં જ છે. એની એ લોકો પાસે બી જે શક્તિઓ છે, જે વરદાન આપવાની તાકાત છે, એ બધી પણ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ આવે છે. પણ મનુષ્ય એમ સમજે છે કે મેં આ દેવી દેવતાઓને પૂજા કરી અને મને મારું ફળ મળી ગયું અને એમાં સુખી થઈ જાય છે. ઓકે, તો ભગવાન શ્રી કૃષ્ણ બી ઈચ્છે છે કે ઓકે, તારે જેમ રહેવું એમ રહે એ પ્રમાણે. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ પછી 13મા શ્લોકમાં કહે છે, પ્રકૃતિના 3 ગુણો અને કર્મ પ્રમાણે માનવ સમાજના 4 વર્ણોની વ્યવસ્થા મેં ઉત્પન્ન કરી છે અને જે કે આ વ્યવસ્થાનો કરતા હું છું, છતાં હું અવિકારી એવા મને અકર્તા જાણ. આ શ્લોક બહુ ઇમ્પોર્ટન્ટ છે, સમજવાનું છે કે આમાં 4 વર્ણ વ્યવસ્થા છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. હવે આને બહુ આપણે ખોટી રીતે સમજી બેઠા હોઈએ છીએ ઘણી વાર અને આમાંથી ઘણા ખરા બધા પ્રોબ્લેમ્સ બી અરાઇઝ થાય છે. તો ભગવાન શ્રી કૃષ્ણનો અહીંયા જે વર્ણ વ્યવસ્થા કરવાનું જે ઉત્પન્ન કરી છે એને આપણે પહેલા સરસ રીતે સમજી લઈએ કે કેવી રીતે થાય છે. તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે પ્રકૃતિના 3 ગુણો, પ્રકૃતિના 3 ગુણ એટલે કે સત્વ, રજ અને તમો ગુણ અને કર્મ પ્રમાણે. હવે જેવા ગુણ હેઠળ હોય, જેવા એનો સ્વભાવ હોય એવા એ કર્મ કરવાના છે. એ આપણે 14મા અધ્યાયમાં બહુ સરસ રીતે જોશું. તો અહીંયા ભગવાન સંક્ષિપ્તમાં કહે છે એ 3 ગુણો હેઠળ, 3 ગુણોના પ્રભાવ હેઠળ માણસ કર્મ કરે છે અને એ કર્મ પ્રમાણે એની 4 ડિવિઝન થાય છે. હવે અહીંયા પાછું આપણે એ જ એક્ઝામ્પલને કન્ટિન્યુ કરીએ. માની લો એ ગાડીમાં ડ્રાઈવર બેસી ગયો છે,
તો હવે ડ્રાઈવરના શું છે, અલગ અલગ લાયસન્સ હોય, જેમ કે ક્લાસ 1 લાયસન્સ, ક્લાસ 2 લાયસન્સ, આવી રીતે લાયસન્સ વગેરે. એવી જેટલો હાયર લાયસન્સ હોય એટલું એ ગાડી ચલાવવામાં વધારે નિપુણતા હોય એવી રીતે હોય છે. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને એ જ ચીજ સમજાવે છે કે જેમ ડ્રાઈવર, માની લો સારો ડ્રાઈવર હોય, ફર્સ્ટ ક્લાસ ડ્રાઈવર હોય, તે ગમે ત્યાંથી ગમે તે રીતે રસ્તો કાઢીને આપણને જલ્દી પહોંચાડવાનો છે ને સેફલી પહોંચાડવાનો છે. એનાથી નીચેનું લાયસન્સ હોય તો થોડી ઘણે એ એના હિસાબે ચાલવાનો છે, એનાથી ઓછું લાયસન્સ હોય એની પાસે તો એ પ્રમાણે થોડીક વધારે ટાઈમ લેવાનો છે, એવી રીતે. તો એવી જ રીતે હવે અમને સોશિયલ ચીજમાં બી આપણે સમજી લઈએ કે માની લો એક કોઈ મોટી પ્રોડક્શન ફેક્ટરી ને હોય તો એમાં શું છે, 4 મેઇન ડિવિઝન હોય. એક પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ, એક માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ, એક એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ અને એક ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ. તો એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણા જીવનમાં બી આવા 4 વર્ણો છે. 4 વર્ણો ક્યાં છે? તો કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. હવે જે શૂદ્ર જે છે એ સૌથી ઓછા લેવલમાં છે, એને પૂરતું જ્ઞાન હોતું નથી આત્માનું. હું એમ નહીં કહું કે એ લોકો પાપી હોય છે અથવા ટોટલી અજ્ઞાની હોય છે, પણ એને પૂરતું જ્ઞાન નથી હોતું અથવા તો બહુ જ અલ્પ જ્ઞાન હોય છે, પણ પોતાના હિસાબે પોતે કામ કરતું હોય છે. કારણ કે કોઈ બી સમાજમાં આ બધી વ્યવસ્થા ચલાવવા માટે આ 4 ડિપાર્ટમેન્ટ જોવે છે. હવે ફેક્ટરી ચલાવવા માટે માની લો પ્રોડક્શન નો થાય તો શું ફેક્ટરી ચાલે? અથવા તો માર્કેટિંગ નો હોય તો ચાલે, ફાઇનાન્સ હોય તો ન ચાલે. થાય ફાઇનાન્સ બી જરૂરી છે, પ્રોડક્શન બી જરૂરી છે, માર્કેટિંગ બી જરૂરી છે, એડમિનિસ્ટ્રેશન બી જરૂરી છે. એડમિનિસ્ટ્રેશન એટલે બધાનું સંચાલન કરવું, આયોજન કરવું. જેમ કે આપણે અત્યારે સરસ મજાનો કોર્સ કરીએ છીએ, આનું પણ સંચાલન છે, આયોજન છે. બેક ટીમમાં બી ઘણી કામ કરી રહી છે. બધાનો સપોર્ટ થઈને આજે જઈને આપણે આ ક્લાસ લઈ રહ્યા છીએ સરસ રીતે. તો આવી રીતે પણ અહીંયા કોઈ બી કોઈ બી એક્ટિવિટી ચલાવવા માટે આ 4 વર્ણ વ્યવસ્થાની જરૂરી છે જ. અને એ 4 વર્ણ વ્યવસ્થા પોતપોતાના ગુણ પ્રમાણે, પોતપોતાના કર્મ પ્રમાણે, પોતપોતાની બુદ્ધિ પ્રમાણે અને પોતપોતાના સ્વભાવ પ્રમાણે પોતપોતાનું કામ કરે છે અને એ રીતે આગળ વધે છે. આમાં કોઈ બાય બર્થ નથી કે ભાઈ બ્રાહ્મણનો છોકરો બ્રાહ્મણ, ક્ષત્રિયનો છોકરો ક્ષત્રિય, એવું નહીં. પણ એવા ગુણ એનામાં હોવા જોઈએ, એવી ક્વોલિટીઝ હોવી જોઈએ, એવો સ્વભાવ હોવો જોઈએ, એવા કર્મ હોવા જોઈએ, ત્યારે જ એને ક્ષત્રિય કહેવાય. આમાં બ્રાહ્મણનો છોકરો શુદ્ર બી થઈ શકે અને શુદ્રનો છોકરો બી બ્રાહ્મણ અથવા ક્ષત્રિય થઈ શકે છે. એટલી એની લાયકાતની પ્રમાણે પોતે ડેવલપ કરી શકે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4 વર્ણ વ્યવસ્થા સમજાવે છે અને 4 વર્ણ વ્યવસ્થાનો આપણે આ રીતે આપણે મિનિંગ લેવાનો છે, નહીં કે બાય બર્થ પણ બાય ક્વોલિટીઝ, નેચર અને કર્મ. હવે 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મને કઈ કર્મ લેતા નથી કે મને કર્મના ફળ વિશે લાલસા નથી. હવે ડેફિનેટલી કોઈ કર્મ વિશે લાલસા ન જ હોય ત્યારે જ તો કર્મને લેતા નથી ને, નહીં તો પોતે કર્મથી બંધાઈ જાય. આપણે જેમ કે બીજા અધ્યાયમાં જોઈ તો એ સ્લાઇડ હતી જેમાં ભગવાનના 6 ઐશ્વર્ય દેખાડ્યા હતા. તો કે ભાઈ સુંદરતા, કીર્તિ, પછી બ્યુટી, ફેમ, વેલ્થ એટલે કે વૈભવ, પછી શક્તિ, જ્ઞાન અને લાસ્ટમાં હતું શું? તો કે ભાઈ આપણે રેનન્સિએશન એટલે કે આપણે ત્યાગ. તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે આ બધું ચીજને તો ત્યાગ કરેલી છે. આખી સૃષ્ટિ બનાવીને આપણા ભરોસે આપણે છોડી દીધી કે છે ચાલો તમે કરો જે કરવું એ પ્રમાણે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કોઈ ચીજ આપણી પાસેથી એક્સપેક્ટ નથી કરતા અને જ્યારે લાલસા ન હોય, જ્યારે કોઈ ઈચ્છા ન હોય ત્યારે પોતે જે કર્મ કરે છે એ પણ એને લેતા નથી. અને પોતે જે કર્મ કરે છે એ પણ આપણે ગયા અધ્યાયમાં જોઈ ગયા. તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે શું કીધું કે ભાઈ હું પણ પોતાનું કર્મ તો કરું જ છું, મારે પણ કર્મ તો કરવું જ પડશે. ભલે હું ભગવાન છું તેમ છતાં બી હું જયારે અવતરિત થાઉં છું હું પણ કર્મ કર્યા વગર નથી રહી શકતો. અર્જુનને જયારે 3જા અધ્યાયમાં કર્મયોગ ઉપર સમજાવે છે, આપણે ગઈકાલે જ જોઈ ગયા 22મા શ્લોકમાં હતું કે ભાઈ હું પણ મારા હિસાબે કર્મ તો કરું જ છું. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એને ક્લિયર કરે છે અહીંયા કે મને કોઈ કર્મ લેતા નથી કે કર્મના ફળ વિશે લાલસા બી નથી. આજે ભગવાન શ્રી કૃષ્ણ જે કઈ પણ કર્મ કરે છે એ બધી કોઈ એક્સપેક્ટેશન અથવા ઈચ્છા વગર કરે છે. અહીંયા જેમ કે સુદામાના તમારે પગ ધોવે છે, અહીંયા જેમ કે કુરુક્ષેત્રમાં એક મોમેન્ટ એવી આવી હતી, અહીંયા તમે અર્જુન પછી એના પગે પડે છે અને કૃષ્ણ ભગવાનને રોકે છે જ્યારે એ ભીષ્મનો વધ કરવા આગળ વધી જાય છે કે ભાઈ ના તમે તો પ્રતિજ્ઞાબદ્ધ છો, હું હવે સરસ રીતે યુદ્ધ કરીશ ને એવી રીતે. અહીંયા પાછા તમારે ભગવાન અર્જુનના સારથી બનીને જે છે આ પિક્ચરમાં, અને અહીંયા પાછા આપણે પોતાના ગોવાળિયા મિત્રો સાથે અને બલરામજીની સાથે તમારે અલગ અલગ વાંસળી વજાવે છે ને બધું કરે. એટલે બધી ટાઈપની એક્ટિવિટીઝ ભગવાન શ્રી કૃષ્ણના જીવનકાળ દરમિયાન કરી છે અને કોઈ જાતની કોઈ લાલસા અને ઈચ્છા રાખી નથી. ધેટ મીન્સ કોઈ પણ કર્મ એને લેપતા નથી. જેમ આપણે ગઈકાલે એક એક્ઝામ્પલ લીધું તો ને આંબાનો બીજ વાવી દીધું, કોઈ ઈચ્છા નથી, ઉગે તો ઉગે, ન ઉગે તો ન ઉગે, બસ પતી ગઈ વાર્તા પૂરી. જે મારા વિશે આ સત્ય સારી રીતે જાણે છે તે મનુષ્ય પોતાના કર્મથી પણ બંધન પામતું નથી.
હવે ડેફિનેટલી જે માણસ આખું સત્ય જે જાણી જાય એ પોતે પણ તો પોતે કર્મથી ક્યાંથી લિપ્ત થાય, કારણ કે એની પણ તો ઈચ્છા બધી વહી જાય ને. એ પણ તો એમ જ વિચારે ને કે ભાઈ આ બધું સત્ય તો ઈ જ છે કે ભાઈ મારે જે કાંઈ પણ કર્મ કરવું છે એ બધી ઈચ્છાઓ છોડીને નિષ્કામથી અને કર્મફળનો ત્યાગ કરીને મારે કર્મ કરવાનું છે. તો એને પણ કોઈ કર્મ કોઈ બાંધતો નથી અને કોઈ જાતને બંધનથી આ ભૌતિક દુનિયામાં બંધાતો નથી. હવે 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આમ જાણીને, એટલે કે હવે આટલું બધું જ્ઞાન મેળવી લીધા પછી પૂર્વના મુમુક્ષુઓએ કર્મ કર્યા હતા અને તેથી તે મોક્ષ પામ્યા હતા. ધેટ મીન્સ હવે સમરાઇઝ કરે છે કે આ રીતે, હવે પાછો આપણે ડ્રાઈવરનો એક્ઝામ્પલ લઈએ કે આ રીતે ગાડી ચલાવીને ઘણા ડ્રાઈવર લોકો ત્યાં પોતાના ડેસ્ટિનેશન ઉપર પહોંચ્યા છે. માટે પ્રાચીન કાળના પૂર્વજોની જેમ તું દિવ્ય ભાવનામાં રહીને તારો સ્વધર્મ બજાવ. ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તારો સ્વધર્મ જે છે અત્યારે યુદ્ધ કરવાનો એ તું દિવ્ય ભાવનામાં એટલે કે કૃષ્ણમય થઈને બજાવ. તો એની ફળની બી આશા ન રાખે, શું થશે યુદ્ધમાં, હું મરીશ કે હું જીવીશ, સામેવાળા જીવશે કે સામેવાળા મરશે, કાંઈ નહીં. પણ જેમ પ્રાચીન કાળમાં બધા પૂર્વજોએ સદગતિ પામી છે, મોક્ષ પામ્યો છે, મુક્તિ પામી છે, એ રીતે તું તારું કર્મ કર, તારો સ્વધર્મ નિભાવ અને ફળની આશા રાખ્યા વગર આગળ વધ. હવે 17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કર્મની આટી ઘૂંટી સમજવી ઘણી કઠિન છે. તેથી મનુષ્ય કર્મ શું છે, નિષિદ્ધ કર્મ શું છે અને અકર્મ શું છે એ યોગ્ય રીતે જાણવું જોઈએ. કર્મની ગતિ ગૂઢ છે. તો હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું છે, આપણે પાછો એક્ઝામ્પલ લઈએ ડ્રાઈવરને ગાડીનો, કે ભાઈ ડ્રાઇવિંગ બહુ ડિફિકલ્ટ છે, તારે સારી રીતે ડ્રાઈવ કરવું પડશે અને ડ્રાઇવિંગ કરતી વખતે તારા રસ્તામાં માણસ બી આવશે તો પણ તારે રોકાવું પડશે. એમને નહીં કે મારીને વહી જવાનું, ગાડી બી આવશે, કોઈ ગાડી તને ઓવરટેક કરશે, કોઈ ગાડી સ્લો હશે, આમ હશે, બધું હશે. તો એ રીતે આપણી જેમ જર્ની છે આપણી લાઈફની, એમાં ઘણા બધા આપણે કર્મ કરવા પડે છે અને એ કર્મ 3 પ્રકારના ભગવાન શ્રી કૃષ્ણ અહીં આપણને બતાવે છે, કર્મ, વિકર્મ અને અકર્મ. તો એ રીતે આપણે હવે જોઈએ કે આ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, કારણ કે એ પોતે જ કહે છે કે કર્મની આટીગુટી સમજવી ઘણી કઠિન છે અને કર્મની ગતિ બી ગૂઢ છે, એટલે કે બહુ રહસ્યમય છે તમારે, એટલે કે જેને કે કોમ્પ્લિકેટેડ બી છે અને સિક્રેટ બી છે. એ રીતે હવે આપણે જોઈએ 3 કર્મ જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એને આપણે સમજી લઈએ. આજનો અધ્યાય મોટો છે અને ઘણો ડીપ અધ્યાય છે, થોડો ડિફિકલ્ટ બી છે. હું ટ્રાય તો કરીશ જ પૂરો ટાઈમમાં પતાવવાની. બાય ચાન્સ 2-5 મિનિટ લાગે વધારે તો મારી સાથે રહેજો. તો સૌથી પહેલા આપણે વિકર્મી લઈએ. વિકર્મી એટલે શું? કર્મનું ઓપોઝિટ, એટલે કે પુણ્ય કર્મ અથવા સારા કર્મનું ઓપોઝિટ એટલે કે નેગેટિવ કર્મ, વિકર્મ. તો કે શું? વેદોનું પાલન ન કરવું, નીચી યોનિમાં અધોગતિમાં જોખમ. નીચી યોનિ એટલે શું? એટલે 84 લાખના જે જીવો છે એમાં નીચલીથી આપણે શરૂ કરીએ તો સૌથી પહેલા નાના નાના માઇક્રોબ્સ ને પેરાસાઇટ્સ ને આને બધા આવે. એના પછી આપણે કીટ પતંગિયા ને બધા આવે, પછી માછલીઓ ને એટલે જળાશય પ્રાણીઓ આવે, પછી એના પછી આપણે થોડાક 4 પગા પ્રાણીઓ આવે. એવી રીતે આ બધી નીચલી યોનિઓ કહેવાય અને એના પછી ઉપર આપણે મનુષ્ય જીવ આવે. તો આ બધી નીચલી યોનિઓ છે એટલે મનુષ્યની નીચે જે પછી નીચલી યોનિઓ કહેવાય. અને અધોગતિનું જોખમ અને ઓર નીચે નીચે બી જઈ શકે. સંત લોકો દ્વારા પ્રશંસનીય નથી, ડેફિનેટલી કોઈ એને લાઈક કરે જ નહીં. જીવનના ઉદ્દેશને હરાવે છે. જીવનનો ઉદ્દેશ શું છે? તો કે ભાઈ સેવા, ભક્તિ, જે આપણે સ્ટાર્ટિંગમાં સમજ્યા ધર્મ, એ રીતે. અને ભગવાનની પ્રાપ્તિ, પરમાત્માની પ્રાપ્તિ. આપણે એ આત્માને ઠીક આપણા ઠેકાણે એને લઈ જઈને આપણે એને પહોંચાડવાની છે. આમાં એક હજી તમને એક નાનકડું સરસ એક્ઝામ્પલ આપું છું. જેમ માની લો કોઈ છોકરો સ્કૂલે જતો હોય અને ડેઈલી એના પપ્પા મમ્મી કે કોઈ એને સ્કૂલે મૂકવા જતા હોય, એને લેવા આવતા હોય, અને એક દિવસ માની લો સ્કૂલમાં વહેલી છુટ્ટી થઈ ગઈ. હવે એ તો એટલી બધી રાહ નથી જોતો તમારે, અને સ્કૂલ વાળા બી થોડાક ઇગ્નોરન્ટ થાય છે અને એ છોકરો ત્યાંથી એકલો નીકળી જાય છે ઘરે જવા માટે. રસ્તો તો એને ખબર નથી અને નીકળી પડે છે. અને નીકળી પડે છે પછી રસ્તામાં બધાને પૂછતો જાય છે, આ છે, ક્યાં છે, ક્યાં છે, કેવી રીતે છે. તો એવી જ ટાઈપની આપણી આત્માની હાલત છે. જો આપણી આત્મા અત્યારે પરમાત્માથી વિખૂટી પડેલી છે, આપણે એને સરસ રીતે આંગળી પકડીને, એ છોકરાને આંગળી પકડીને આપણે પરમાત્મા સુધી પહોંચાડીએ તો આપણું સૌથી સરસ પુણ્ય કામ થયું કહેવાય અને સૌથી વધારે આધ્યાત્મિક રસ્તા આપણે ફોલો કર્યો કહેવાય. તો આ રીતે આપણે એ આત્માને અથવા એ આપણે છોકરાને આપણે ડેસ્ટિનેશન ઉપર એના ઘરે પહોંચાડવાનો છે. પછી આવે છે કર્મીઓ, એટલે કે જે સારા કર્મો કરે છે, પવિત્ર છે, વેદોનું પાલન કરે છે, સ્વર્ગ પ્રાપ્ત કરે છે, કારણ કે દેવી દેવતાઓનો શરીર પામે છે, આખીમાં મૃત્યુલોક પછી પાછો આવે છે. શું કામે ભાઈ? તો કે જે બધા કર્મો કર્યા અલગ અલગ દેવી દેવતાને પ્રાપ્ત કરવા માટે કંઈક ઈચ્છા ધરાવી, મને આ મળી જાય, મને ઓલું મળી જાય. એને ખરાબ કામ તો ન કર્યા,
સારા કામ કર્યા પણ સકામ કર્યા, કોઈને કોઈ ઈચ્છાઓ રાખીને કર્મ કર્યા અને આ રીતે એની ઈચ્છાઓ તૃપ્ત કરી અને સારા કર્મ કર્યા હતા એટલે ભગવાને એને સ્વર્ગની ટિકિટ આપી અને સ્વર્ગના અમુક લિમિટેડ વિઝા આપ્યા કે ભાઈ તારો ટાઈમ છે, ઠીક છે, વર્ષ 2 વર્ષ 5 વર્ષ રહીને પછી વિઝા એક્સપાયર થાય એટલે પાછો મૃત્યુ લોકમાં તો તારે આવવું જ પડશે, એની તો તારે ગતિ, કારણ કે તે આધ્યાત્મિક કર્મ તો કર્યા નથી. અને અકર્મીઓ એટલે કે આધ્યાત્મિક કર્મો, જે લોકો આધ્યાત્મિક કર્મો કરે છે એટલે કે મેઇન સેવા અને ભક્તિ જે મેઇન નેચર છે આત્માનો, અને જે મેં આપણે એક્ઝામ્પલ આપ્યું કે ભાઈ આપણે એ આત્માને વિખૂટી પડી ગઈ છે અને પરમાત્મા સુધી પહોંચાડવાનો છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો ભક્ત સેવાના સ્તર પર આવ્યા છે, હવે એ ભક્તિનો અને સેવાના લેવલ સુધી પહોંચી ગયા છે, જાણે છે કે કર્મકાંડીય પ્રવૃત્તિઓ આ દુઃખ ભરી દુનિયામાં બંધાવશે. એટલે આ બધી જે દુનિયાદારી જે પ્રવૃત્તિઓ છે એ આપણને બાંધીને જ રાખવાની છે. સારી કરશો તો પણ આપણા જયારે વિઝા એક્સપાયર થશે સ્વર્ગલોક ભોગવીને પાછું અહીંયા આવવાનું જ છે, અને આ કારણ પુનર્જન્મ લેવું પડશે અને જન્મ મૃત્યુ જરા વ્યાધિની ફરીથી તકલીફ ભોગવવી જ પડશે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સરસ રીતે જેમ ઓલા ડ્રાઈવરના અલગ અલગ લાયસન્સ હોય એવી રીતે અલગ અલગ 3 કેટેગરી પાડી દે છે, કર્મ, પુણ્ય કર્મ અથવા તો વિકર્મ, અને બીજું વિકર્મ એટલે કે નેગેટિવ કર્મ, અને સૌથી અલગ આધ્યાત્મિક કર્મ એટલે અકર્મ. તો આ રીતે હવે આપણને મળી ગયું કે ભાઈ આપણે કયા ક્લાસનું લાયસન્સ લેવાનું છે કે જેથી કરીને આપણે સરસ રીતે ગાડી ચલાવીએ અને ડેસ્ટિનેશન ઉપર પહોંચીએ. 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કર્મના ફળની આસક્તિ છોડીને જે સદાય સંતુષ્ટ અને સ્વાવલંબી રહે છે તે બધા પ્રકારના કર્મોમાં પ્રવૃત્ત રહેતો હોવા છતાં કંઈ જ કરતો નથી. મોરલેસ જેમ આપણે આગળ સમજી ગયા એ રીતે છે કે ભાઈ બધી એની આસક્તિ અને ઈચ્છા ને બધું તમારે નાશ પામ્યું છે અને એકદમ ઈચ્છાહીન થઈ ગયો છે અને પોતે આત્માથી સંતુષ્ટ છે અને જે કાંઈ પણ કર્મ કરે છે એ કર્મ એને બાંધતા બી નથી અને એ પોતાના સહજ રીતે બધા કર્મો કરતા કરતા આગળ વધે છે. પછી 24મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કૃષ્ણ ભાવનામાં પૂર્ણ રીતે તલ્લીન મનુષ્ય નિશ્ચિતથી ભગવાન ભાગવત ધામ વૈકુંઠ ધામને પામે છે, કેમ કે એ દિવ્ય આધ્યાત્મિક ક્રિયાઓમાં રત રહે છે જેમાં અગ્નિરૂપી ગતિ પણ બ્રહ્મ છે અને હોમાયનું દ્રવ્ય પણ બ્રહ્મ છે. હવે છે ને ભગવાન અહીંયાથી શરૂ કરે છે, આપણને માર્ગદર્શન આપે છે કે કેવી રીતે યજ્ઞ થાય, કેવી રીતે સેવા થાય અથવા ભક્તિ થાય, એ રીતે આપણને બધું સૂચવે છે અહીંયા આ શ્લોકથી. એટલે કે ઇનડાયરેક્ટલી આપણે કહી શકીએ કે એ ડ્રાઈવરને ઇન્સ્ટ્રક્શન આપે છે કે હવે તારું જીપીએસ ઓન થઈ ગયું છે, હવે તારે ડ્રાઈવ કરવાનું છે. જેમ ડ્રાઈવર હોય ને લક્ષ્યનો આપણે ડેસ્ટિનેશન એમાં જીપીએસ દબાવે છે અને પછી પોતે ડ્રાઈવ કરતો જાય છે, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા હવે માર્ગદર્શિકા આપે છે કે કેવી રીતે સેવા થઈ શકે, યજ્ઞ થઈ શકે અથવા ભક્તિ થઈ શકે, અને એમાં કેટલા અલગ અલગ રસ્તાઓ છે અને કેવો ભાવ છે, કેવી શ્રદ્ધા છે, કેવી શરણાગતિ છે. એ હવે આપણે અહીંયાથી એક શરૂઆત કરશું સમજવાનું 24મા શ્લોકથી. પછી 26મા શ્લોક પહેલા આપણને અહીંયા સમજાયું કે ભાઈ અલગ અલગ આપણે યજ્ઞ કરીએ અને યજ્ઞમાં આપણે જે કાંઈ પણ હોમીએ એ બધું પણ દિવ્ય છે, બ્રહ્મ છે, અને એમાં હોમાયેલું દ્રવ્ય પણ બધું બ્રહ્મ છે. આ તમારા આપણે થોડીક એન્શિયન્ટ રીત છે જે આપણે કહી શકીએ કે ત્રેતા યુગમાં યુઝ થતી અથવા થોડી ઘણી દ્વાપર યુગમાં યુઝ થતી અલગ અલગ યજ્ઞો કરીને માણસો જે ભગવાનની પ્રાપ્તિ કરતા એ પ્રમાણે. હવે આપણે આસ્તે આસ્તે એમાં જેમ ભગવાન શ્રી કૃષ્ણ સૂચવે છે એ પ્રમાણે કલયુગ તરફ જઈએ છીએ. વળી કેટલાક શ્રવણ ક્રિયા એટલે કે સાંભળીને અથવા કીર્તન કરીને જેમ અહીંયા તમે ફોટો જોવો છો અને ઇન્દ્રિયોને સંયમરૂપ અગ્નિમાં હોમે છે અને પોતાની ઈચ્છાઓ પર કાબુ મેળવે છે. એમની કેવી ઈચ્છાઓને મારી નાખે છે, ઈચ્છાઓને દબાવી નાખે છે નહીં, પણ આસ્તે આસ્તે શને ઈચ્છાઓ પર કાબુ મેળવવાની કોશિશ કરે છે, પોતાના કંટ્રોલમાં કરે છે, ઇન્દ્રિયોને પોતાના વશમાં કરે છે અને ઈચ્છાહીન થાય છે. એવી રીતે, કારણ કે આપણે આગલા અધ્યાયમાં જોઈ ગયા છે કે ઈચ્છાને દબાવવાની નથી, આપણે ઈચ્છાને એના ઉપર પ્રભુત્વ પ્રાપ્ત કરવાનું છે, એના ઉપર આપણે કંટ્રોલિંગ પાવર એટલે કે ડોમિનન્ટ પાવર આપણે કરવાનું છે કે ભાઈ ઈચ્છા મારા અંડરમાં આવી જવી જોઈએ, હું ઈચ્છાના અંડરમાં ન આવી જવું જોઈએ, એવી રીતે. અને બીજા કેટલાક શબ્દ વગેરે વિષયોને ઇન્દ્રિય સ્વરૂપ અગ્નિમાં હોમે છે. બીજા કેટલાક શબ્દ સ્વરૂપ એટલે કે અહીંયા તમે જોશો બધા હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરેનો મંત્ર જાપ ને બધું કરે છે. સરસ રીતે ફેમિલીમાં બેઠા છે, નાના બાળકને બી જ્ઞાન આપે છે અને આવી રીતે વિષયોને ઇન્દ્રિય અગ્નિમાં હોમે છે અને પોતાની ઇન્દ્રિયોને બધાને કંટ્રોલમાં રાખે છે અને મનની શાંતિ મેળવે છે. શું કીધું તો આપણે આ ચીજ હંમેશા યાદ રાખજો કે શરીરને સુખ જોવે છે, મનને શાંતિ જોવે છે અને આત્માને સેવા જોવે છે અથવા ભક્તિ જોવે છે. બસ. હવે પછી આપણે જોઈએ 28 શ્લોકમાં કે ભાઈ આમ મારે પેલા જરાક કવર થઈ જશે, 28 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આમ કોઈ ધનથી યજ્ઞ કરનારા
હોય છે, કોઈ તપ યજ્ઞ કરનારા હોય છે. ઘણા લોકો શું છે, મોટા મોટા એવા ધનવાન ને માણસો હોય તો ભાઈ લાખો કરોડોનું ડોનેશન આપી દે અને ધનથી યજ્ઞ કરે કે ભાઈ ચાલો મેં ભગવાનની આ મંદિર બનાવી દીધું, આ આપી દીધા, આટલો મોટો શણગાર આપી દીધો, ડોનેશન ને આપી દીધું. એવી રીતે કોઈ તપથી, જેમ કે અહીંયા ધ્રુવ મહારાજ તમારે તપ કરે છે, તો કોઈ વળી ઉગ્ર વ્રત ધારણ કરી અષ્ટાંગ રૂપ યોગ યજ્ઞ કરનારા હોય છે. અહીંયા તમે જોજો ફોટો ઈચ્છિત યોગીનો તમારે આપણે જંગલમાં જઈને પૂરેપૂરું અષ્ટાંગ યોગ જે છે આપણે 6થા અધ્યાયમાં જોશું કે અષ્ટાંગ યોગ શું છે. અને એવી રીતે ભગવાનની સાધના કરે છે, સ્તુતિ કરે છે અને ભગવાનની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરે છે. તો આ બહુ થોડું ડિફિકલ્ટ ચીજ છે આ બધી અત્યારે કળિયુગમાં, અને ના પણ છે. પછી હવે આવે છે જ્યારે કેટલાક પ્રબુદ્ધ પુરુષો આત્મજ્ઞાન વધારવા માટે વેદ શાસ્ત્રના અભ્યાસરૂપ યજ્ઞ કરે છે. હવે આ બધું શું છે, ઘણા લોકો આત્મજ્ઞાન વધારવા માટે વેદો છે, આપણા શાસ્ત્રો છે, પુરાણો છે, એ બધાનું પઠન કરે. પણ આ પણ ચીજ અત્યારે બહુ ડિફિકલ્ટ છે, કારણ કે એટલો તો આટલો ટાઈમ નથી, સંસ્કૃત લેંગ્વેજ આપણને પૂરેપૂરી આવડતી નથી, એના ઉપર આપણું પ્રભુત્વ નથી, એનું એક એક અક્ષર, એક એક સંધિ, એક એક શબ્દ બધાનો આપણને મિનિંગ જાણવો બહુ ડિફિકલ્ટ છે. હવે પછી 31મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આખા ભગવાન આપણને રસ્તો જ દેખાડે છે કે કેવી કેવી રીતે ડ્રાઈવ કરવું ને કેવી કેવી રીતે પહોંચવું. એ રીતે કે હે કુરુશ્રેષ્ઠ અર્જુન, યજ્ઞ નહીં કરનારો પુરુષ આ લોકમાં સુખપૂર્વક જીવી શકતો નથી, તો પરલોકની વાત જ છે. હવે એકવાર આપણને સમજાવી દીધું. હવે આપણને કહે છે કે માની લો તમે ડ્રાઈવ ન કરો અથવા તો તમે ડેસ્ટિનેશન પહોંચવા નથી માંગતા, તો તમારી ગતિ શું થશે? એટલે કે હવે એ ડ્રાઈવર માની લો થોડો ઘણો થાકી ગયો કે કાંઈ બી થઈ ગયું કે નથી કરતો અને આવી રીતે થાય છે, તો ભગવાન શ્રી કૃષ્ણ એની બી ગતિ દેખાડે છે કે એની ગતિ બી શું થાય છે. અધ વચ્ચે જઈને છોડી દે કે કાંઈ પણ કરે. યજ્ઞ નહીં કરનારો પુરુષ આ લોકમાં સુખપૂર્વક જીવી શકતો નથી. એટલે આ લોકમાં તો જીવી શકતો નથી અને પરલોકની તો વાત જ શું. ઇટ મીન્સ કે પરલોક તો પ્રાપ્ત નથી થતું, અને બાય ચાન્સ માની લો પહોંચી ગયો તો પણ એની કોઈ ગતિ છે જ નહીં. પછી 33મા શ્લોકમાં આપણને કહે છે હે પરંત, હવે અહીંયા કમ્પેરિઝન આપણને આપે છે કે જે અલગ અલગ આપણને માર્ગો આપ્યા એમાંથી કયું વધારે સારું. ધનથી કરાતા યજ્ઞ કરતા જ્ઞાન યજ્ઞ વધારે સારો છે. મ્યુટ કરી દઉં છું બધાને. ઓકે. તો હવે અહીંયા ભગવાન એક શોર્ટ કમ્પેરિઝન આપે છે કે ભાઈ જ્ઞાન અને દ્રવ્યતા. ઘણા લોકો શું છે કે મોટું મોટું દાન કરતા હોય પછી સમજે કે હા હવે હું શું છે, હવે પાછું પાપ કરી શકું છું, હવે આમ કરી શકું, હવે તેમ કરી શકું. અહીંયા તો લાખો કરોડનું દાન આપે અને વાં જઈને પાછી કોઈક એવી મોટી ચીટિંગ કે ફોર્જરી કરે તમારે, તો શું ફાયદો એવો? કે ભાઈ ધનથી કરાતા યજ્ઞ કરતા જ્ઞાન યજ્ઞ વધારે સારો છે. શું કામે સારો છે? એનું બી રિઝલ્ટ બતાવે છે, એની ઇફેક્ટ બતાવે છે કે હે પાર્થ, યજ્ઞ બુદ્ધિથી કરેલા કર્મની સમાપ્તિ અધ્યાત્મ જ્ઞાનમાં થાય છે. હવે એક માણસે માની લો એની પાસે પૈસાની નથી, પણ એ જ્ઞાન દ્વારા એટલે કે શાસ્ત્રો, પુરાણો, ગીતા, ભગવદ ગીતા બધું વાંચી ગુરુજી પાસે જઈને જ્ઞાન મેળવે છે. હવે જ્ઞાન મેળવીને કરવાનો છે શું? જ્ઞાન મેળવીને ડેફિનેટલી સેવા અને ભક્તિ જ કરવાનો છે ને. તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યજ્ઞ બુદ્ધિ કરેલા કર્મની સમાપ્તિ, એટલે યજ્ઞ બુદ્ધિ એટલે કે જ્ઞાન મેળવ્યા પછી જે કર્મ કરવાનું છે એની સમાપ્તિ ક્યાં થવાની છે? તો કે અધ્યાત્મ જ્ઞાનમાં થવાની છે. એટલે કે હવે ભક્તિ માર્ગ અને સેવા માર્ગમાં તમારે આગળ વધવાનો છે, અને આધ્યાત્મિક એની જે જર્ની છે, આધ્યાત્મિક યાત્રા છે એમાં આગળ વધવાનો છે, એનું જ્ઞાનને વાપરીને, એટલે કે એપ્લિકેશન ઓફ નોલેજ. એટલે આપણે કહી શકીએ ને કે ભાઈ નોલેજ નોટ યુઝડ એઝ અ ગાર્બેજ. માની લો ઘણા માણસો પાસે જ્ઞાન હોય પણ જ્ઞાનનો જો ઉપયોગ ન કરતા હોય તો જ્ઞાન નકામું છે. ઇટ ઇઝ અ ડસ્ટબિન. આપણા માઇન્ડની અંદર એ બધું ડસ્ટબિનની જેમ પડેલું છે, આપણે જેનો ઉપયોગ ન કરીએ. અને ઉપયોગ જો કરવાનો છે તો આપણે આધ્યાત્મિક જ્ઞાનમાં એનો ઉપયોગ કરે છે, જે માણસ આ જ્ઞાન મેળવે છે. હવે 34મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ગુરુની પાસે જઈને સત્ય જાણવાનો પ્રયાસ કર, એમનાથી વિનીત થઈને જિજ્ઞાસા કર અને એમની સેવા કર. સ્વરૂપ સિદ્ધ વ્યક્તિ આપણને જ્ઞાન પ્રદાન કરી શકે છે, કારણ કે એમના સત્યનું દર્શન થાય છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક રસ્તો બી સૂચવે છે આપણને કે માની લે હજી તે આવા ટાઈપના બધા લાયસન્સ ને બધા જે નો મેળવા હોય તો તું એક પ્રોપર ટીચરને અપોઇન્ટ કર, પ્રોપર ગુરુ પાસે જા, આખો સરસ મજાનો ડ્રાઇવિંગ કોર્સ કર અને પછી તું તારા ડેસ્ટિનેશન ઉપર પહોંચ. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવવાની કોશિશ કરે છે કે આપણે કોઈક એવા ગુરુને શરણાગતિ લેવી જોઈએ, એનો આશરો લેવો જોઈએ અને એને આપણને સમર્પિત થવું જોઈએ. અને શરણાગતિ લઈને પછી આપણે ગુરુને આપણે વિનંતી કરવી જોઈએ કે મને તમે આ જ્ઞાન પ્રદાન કરો. અને સરસ રીતે આપણે જ્ઞાન સમજવું જોઈએ. આપણો ઈગો ટોટલી આપણે ખતમ કરી નાખવો જોઈએ, ટોટલી મેલ્ટ ડાઉન ઓફ ધ ઈગો જે આપણે કહીએ ને, લેટ ગો ઈગો.
એ રીતે કોઈ જાતનો ઘમંડ કે આપણે કોઈ જાતના ઓલા વગર આપણે ભગવાન કોઈ બી ગુરુની શરણાગતિ લેવાની અને સત્ય જાણવાની કોશિશ કરવાની. હવે એનું બી કારણ બતાવે છે કે શું કામે, કારણ કે એ ગુરુને સત્યનું દર્શન થયેલું હોય છે. સત્ય એટલે શું? તો કે આત્માના દર્શન એને થયેલા હોય છે અને એ દર્શન દ્વારા, એ જ્ઞાન દ્વારા જ લોકોને જ્ઞાન પ્રદાન કરી શકે છે. એટલું સરસ સાયન્ટિફિકલી બધી ચીજ સમજાવેલી છે ને ભગવાન શ્રી કૃષ્ણએ કારણ સાથે છે, દાખલા સાથે છે, નો કરીએ તો શું થશે, કરીએ તો શું સાથે, દરેક સિક્કાની બીજી બાજુ, બધી રીતે આખું જ્ઞાન બહુ સરસ રીતે આપણને સમજાવેલું છે. 36મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જો તમને સમસ્ત પાપીઓમાં પણ સર્વાધિક પાપી સમજવા આવે તો પણ તે દિવ્ય જ્ઞાન રૂપી નાવમાં સવાર થઈને દુઃખ સાગરને પાર કરવા માટે સમર્થ છો. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એ બધું તો કમ્પ્લીટ કરી લીધું. હવે માની લો એક પાપી માણસ હોય અથવા તો એક માની લો દુષ્ટ ડ્રાઈવર છે કે જેણે 2-4 એક્સિડન્ટ બી કરી દીધા છે, નશામાં ગાડી ચલાવે છે, આ કરે છે, તે કરે છે, એવો ટાઈપનો ડ્રાઈવર છે માની લો. તો એવા ટાઈપના ડ્રાઈવરને બી જો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ઈ પણ જો આ જ્ઞાન મેળવી લે અને ઈ રસ્તા ઉપર ચાલે તો એની પણ ગતિ થઈ શકે છે, એની પણ સદગતિ થઈ શકે છે, એને પણ મોક્ષ મળી શકે છે અને એને પણ મુક્તિ પ્રાપ્તિ થઈ શકે છે. સમસ્ત પાપીઓમાં પણ સરળ, બહુ ખરાબમાં ખરાબ ડ્રાઈવર છે, દારૂ પીને ગાડી ચલાવે છે, ખૂન કરનાર બધું હોય, તમે આગળ વધે છે, કોઈ સિગ્નલ તો માનતો નથી, બધું તોડીને કરે છે, તો પણ તમે દિવ્ય જ્ઞાન નું એટલે કે જયારે એને આ જ્ઞાન પ્રાપ્ત થાય, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં સમજાવ્યું, એ જ્ઞાન પ્રાપ્ત કરે તો નાવમાં સવાર થઈને એટલે જ્ઞાન રૂપી નાવમાં સવાર થઈને તરીને દુઃખ સાગરને એટલે કે આપણે આ જે ભવસાગર છે, જન્મ મૃત્યુ જરાવાદીનો, એમાંથી પાર કરવા પણ સમર્થ છે, કેપેબલ છે, એનામાં પણ એ ટેલેન્ટ આવી જાય છે. ઈ ડ્રાઈવર બી તમારે સારા ડ્રાઈવરમાં કન્વર્ટ થઈ શકે છે. હવે એનો એક એક્ઝામ્પલ પણ છે વાલ્મીકીનો, કે જે વાલીઓ તમારે આપણે લૂંટારો હતો અને લૂંટારામાંથી કેવી રીતે વાલીઓમાંથી વાલ્મીકી બન્યો અને એમણે રામાયણની રચના કરી. આપણી સામે પ્રૂફ બી છે. હવે એનું બી રીઝન ભગવાન શ્રી કૃષ્ણ આપે છે કે કેવી રીતે થાય છે. કે હે અર્જુન, જેમ પ્રજ્વલિત અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દે છે તે પ્રમાણે જ્ઞાન રૂપી અગ્નિ ભૌતિક કર્મોના બધા બંધનને બાળીને ભસ્મ કરી નાખે છે. એટલે કે આટલું સરસ જો આપણે જ્ઞાન મેળવી લઈએ તો જેમ લાકડું બળી જાય છે ને, આપણે અગ્નિ પ્રગટાવીએ અને આખું લાકડું જલી જાય છે અને રાખમાં કન્વર્ટ થઈ જાય છે અને એટલું કડક લાકડું એકદમ સોફ્ટ, એકદમ ધૂળ જેવી રાખ બની જાય છે. એવી જ રીતે જયારે આપણે આ જ્ઞાન પ્રાપ્ત કરીએ તો એ જ્ઞાનની જે ઉજ્જવલેલો જે અગ્નિ પ્રગટે છે આપણા હૃદયની અંદર, એ અગ્નિ આપણા જેટલા પાપ કર્મો છે, જેટલા કુકર્મો છે, જેટલા એને સિગ્નલ તોડ્યા, જેટલા ખૂન રસ્તામાં બધાને માર્યા કર્યા, દારૂ પીને ગાડી ચલાવી, બધા કર્મો તમારે નાશ થાય છે, બધા એમાં ભસ્મ થઈને બળી જાય છે. એ ટાઈપની ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન આપે છે અને એક્ઝામ્પલ સહિત આપણને સમજાવે છે. જો આ રીતે જ્ઞાન મેળવી અને એ રીતે સેવા અને ભક્તિભાવમાં આગળ વધે તો. પછી 39મા શ્લોકમાં કહે છે, જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રતિ સમર્પિત થયેલો છે અને જેણે પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે, તે શ્રદ્ધાળુ મનુષ્ય આ જ્ઞાન મેળવવા પ્રાપ્ત છે અને તે પ્રાપ્ત કર્યા પછી તે તરત જ પરમ આધ્યાત્મિક શાંતિ પામે છે. એટલે કે એક આપણને સૌથી પહેલા કે ને પ્રી રિક્વિઝિટ બેઝિક કન્ડિશન છે કે ભાઈ આટલી ચીજ તો તમારે કરવી જ પડશે, ત્યારે જઈને તમને આ જ્ઞાન સંપૂર્ણ રીતે મળશે, પ્રાપ્ત કરશો, સમજાશે અને એને તમે આચરણમાં મૂકી શકશો. એ શું બેઝિક કન્ડિશન છે? તો કે આપણે આપણી ઇન્દ્રિયોને કંટ્રોલમાં કરવાની છે, આપણી ઈચ્છાઓને આપણે વશમાં કરવાની છે, બને એટલી અને આસ્તે ભલે ટાઈમ લાગે, પણ જેમ જેમ આપણે આગળ વધશું તેમ તેમ આપણને આ જ્ઞાનનો બી આપણને ભાવાર્થ સમજાતો થશે અને આપણને આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત થશે. હવે 40મા શ્લોકમાં કહે છે, પરંતુ જે અજ્ઞાની, હવે બીજી સિક્કાની બીજી બાજુ પાછી આવી ગઈ, પરંતુ જે અજ્ઞાની અને શ્રદ્ધાવહીન મનુષ્ય પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે, તેઓ ભગવત ભાવના પામતા નથી, તેમનું પતન થાય છે. સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં શું કે નથી પરલોકમાં શું. હવે અહીંયા જો તમારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે બી એક વર્ડ યુઝ કરે છે. જે અજ્ઞાની તો બરાબર સમજી ગયા, શ્રદ્ધાવિહીન બી આપણે સમજી ગયા, મનુષ્ય પ્રમાણભૂત શાસ્ત્રોમાં એટલે કે આ જે શાસ્ત્રો જે છે ને એમાં બધામાં એવિડન્સ આપેલા છે, પ્રૂફ આપેલા છે, પ્રમાણ આપેલા છે અને એમાં બી જો ડાઉટ કરતા હોય તો પછી એ લોકોની તો કોઈ ગતિ છે જ નહીં. જે ભગવાન શ્રી કૃષ્ણ કે સ્ટ્રેટ વોર્નિંગ આપી દે છે કે જેમાં તમારે દાખલા સહિત સમજાવું છું, પ્રૂફ આપું છું અને એમાં બી જો તમે ડાઉટ કરતા હો તો પછી હવે તમને કેવી રીતે હું સમજાવું? બોલો. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે 40મા શ્લોકમાં. આ છેલ્લો શ્લોકા છે, કન્ક્લુડિંગ શ્લોકા. તેથી હે ભારત, અજ્ઞાનને લીધે તારા હૃદયમાં ઉત્પન્ન થયેલા સંશયને જ્ઞાનની તલવારથી કાપી નાખીને યોગમાં સ્થિર થઈને ઉઠ અને લડ.
ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ એ જ અર્જુનને સમજાવે છે કે હવે તને આપણે જ્ઞાન પ્રાપ્ત કરેલું છે, તારા હૃદયમાં તું આ જે સંશય ને બધા ડાઉટ ઉભા થયા છે એને તારા જ્ઞાનના તલવારથી કાપી નાખ અને ઉભો થા અને યુદ્ધ કર. અહીંયા યુદ્ધ કરવાનો ફરીથી મિનિંગ એ જ આપણે લેવાનો છે, જે મેં ગઈકાલે સમજાવ્યો હતો આપણને. એક ભક્તોએ જયારે સવાલ પૂછ્યો હતો એ પ્રમાણે કે ભાઈ આપણે આંતરિક યુદ્ધ છે આપણું, અને એ આંતરિક યુદ્ધની સામે આપણે લડવાનું છે. તો અહીં આપણો ચોથો અધ્યાય જ્ઞાન યોગ પૂરો થાય છે. આ અલગ અલગ કોમ્પોનેન્ટ્સ બધા ટોપિક્સ આપણે કવર કર્યા. આઈ થિંક મેં ટાઈમ જ ફિનિશ કરી લીધું છે. ઓકે, તો ચાલો હવે પ્રશ્ન લઈ શકીએ છીએ આપણે. પ્રભુ, આ વર્ણનની જે વ્યવસ્થા ઈશ્વરે કરી કૃષ્ણ ભગવાને, અને એ પ્રમાણે બધું બેલેન્સ દુનિયામાં ચાલે છે, બરોબર છે. હવે આપણે એક તરફથી એમ કહીએ છીએ કે શુદ્ર હોય બ્રાહ્મણ બની શકે, જરૂરી નથી ક્ષત્રિયનો છોકરો ક્ષત્રિય જ બને, યુદ્ધમાં લડવું જ પડે એવું જરૂરી નથી. એના કર્મ પ્રમાણે, અનુભવ પ્રમાણે, એને પ્રાપ્ત કરેલા જ્ઞાન પ્રમાણે, એને કરેલી પ્રેક્ટિસ પ્રમાણે એ માણસ કોઈ પણ ફિલ્ડમાંથી બીજા ફિલ્ડમાં જઈ શકે છે અને એની એક્સપર્ટી પ્રમાણે એ કામ કરી શકે. તો આવા સંજોગોમાં જે વર્ણનની વ્યવસ્થા, જો ખૂબ લોકો ક્ષુદ્રમાંથી બ્રાહ્મણ બની જાય, ખૂબ લોકો બીજા પેલામાં જતા હોય, તો ઇનબેલેન્સ ન થાય, કોઈ જગ્યાએ શોર્ટેજ પડે. એ દાખલા તરીકે એન્જિનિયર થવું સારું છે, ડોક્ટર થવું સારું છે, પણ કર્મકાંડ કોઈ કરે જ નહીં બ્રાહ્મણોમાંથી, ને બધા ડોક્ટર, એન્જિનિયર કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવા માંડે, તો કર્મકાંડ કરવાની અંદર શોર્ટેજ પડે, તો ઇનબેલેન્સ થાય ને. થાય, ઓકે, બરોબર. તો એ ઇનબેલેન્સ ઈચ્છનીય છે કે અનિચ્છનીય છે? પ્રભુએ તો બેલેન્સ પોતાની રીતે 4 ભાગ પાડે, આ રીતે વર્ણન કર્યા 4, પણ પછી આપણે આપણી રીતે એ વર્ણનને આ રીતે સાયકલ જે છે એની એ તોડી નાખીએ તો સમાજની અંદર અરાજકતા પેદા થાય, અથવા તો સૈન્યમાં માણસોની જરૂર હોય પણ સૈન્યમાં ભરતી જ કોઈ ન થાય. ઓકે, તો એમાં એ ઇનબેલેન્સ થાય નહીં. એવું જો માણસ પોતાની ઈચ્છાથી એના અનુભવના આધારે, જ્ઞાનના આધારે, એક્સપર્ટીના આધારે, પ્રેક્ટિસના આધારે જો પોતાનું ફિલ્ડ બદલી શકતો હોય અને બદલે તો એમાં કોઈ બાદ નથી, એમ આપણે કહીએ છીએ, તો પછી એને ઇક્વિલિબ્રિયમ ન થાય. તો એના માટે જવાબદાર નહીં એ વ્યક્તિ પોતાનું ક્ષેત્ર છોડવા માટે? પોતે જવાબદાર ને હતો. તો છેક છેવટે સામાજિક રચના વ્યવસ્થા ઉપર એની અસર પડે કે ન પડે? એનો લુકઆઉટ નથી. એને પોતે શું કર્યું એ જોવાનું છે બસ. અને એક ચીજ તમને કહું, બીજું જે તમે અત્યારે ઇમ્બેલેન્સ કહેવા જે માંગો છો ને, એ ટાઈપનું ઇમ્બેલેન્સ ભગવાનનો કહેવાનો મતલબ અહીંયા નથી. એ ટાઈપમાં તમારે ડોક્ટર, એન્જિનિયર કે સીએ આ બધું નહોતું તમારે. અને એક બીજું ચીજ તમને એ બી કહી દઉં કે આપણે આજે જ્ઞાન દ્વારા જે ડોક્ટર, એન્જિનિયર, જે સીએ થાય છે, એના ઉપર એક બહુ મોટો જોક્સ બી છે તમારે કે ભાઈ ડોક્ટર એટલે કોણ? તો કે ભાઈ ભણેલો ગણેલો વૈદ. એન્જિનિયર એટલે કોણ? તો કે ભણેલો ગણેલો મિસ્ત્રી. સીએ એટલે કોણ? તો કે ભણેલો ગણેલો મુનિક તમારે. તો આ જે છે ને એ એક આપણી આજીવિકા રડવાનો તમારે ક્રમ છે. એને તમારે આ 4 વર્ણ વ્યવસ્થા સાથે કોઈ નિસ્બત નથી. આજે તમારે શુદ્રનો છોકરો સીએ બી થઈ શકે, શુદ્રનો છોકરો ડોક્ટર બી થઈ શકે. એમાં તમે મને કહો કે વર્ણ વ્યવસ્થા ક્યાં ખોરમ ભાણે? પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણનો વર્ણ વ્યવસ્થા સમજાવવાનો મતલબ એ છે કે જે ભક્તિ માર્ગ અને જે આધ્યાત્મિક માર્ગ ઉપર જે ચાલે છે એમાં 4 લેવલ સૂચવેલા છે. જેમ મેં તમને એક્ઝામ્પલ બી આપ્યું કે 4 ટાઈપના ડ્રાઇવિંગ લાયસન્સનો લઈને, એક્સપર્ટ ડ્રાઈવર, એનાથી ઓછો, એનાથી નીચે, એનાથી નીચે. એવી રીતે માની લો કોઈ ભક્તિ માર્ગ ઉપર શુદ્ર કોને કહેવાય? કે જેની પાસે અલ્પ જ્ઞાન છે, આત્મજ્ઞાન ઓછું છે, અને એ કોઈક સાધુ કે એવા પવિત્ર આત્માની જઈને સેવા કરે છે અને થોડું જ્ઞાન મેળવવાની કોશિશ કરે છે. પછી એનામાંથી શું છે, એ શુદ્રમાંથી આસ્તે તમારે વૈશ્યમાં કન્વર્ટ થાય છે, કારણ કે થોડું એનામાં વધારે જ્ઞાન આવે છે. અને વૈશ્યમાં પહોંચ્યા પછી શું છે, એ આદાન પ્રદાન કરે છે. ત્યારે તો વેપારની બધું નહોતો. આદાન પ્રદાન શેનું કરે છે? તો કે ભાઈ દૈવી ગુણોનું સંપન્ન કરે છે અને પોતે પોતાના અસુરી ગુણો છે એ બહાર કાઢે છે. હવે એનો જે ઓક્યુપેશન છે એની સાથે આમાં તો કોઈ રિલેશન આવ્યો જ નહીં. હજી માની લો એ ઓક્યુપેશન એઝ એક તમારે જેમ ફોટો હતો એ પ્રમાણે બળદને તમારે ચલાવે છે તો એગ્રીકલ્ચર એક્ટિવિટીઝ કરે છે. તો એ શુદ્ર, એ જ એક્ટિવિટી શુદ્ર તરીકે, એટલે કે જયારે અલ્પજ્ઞાન હતું ત્યારે બી કરે છે, અને હવે એનું લેવલ જયારે હાયર ગયું, એટલે કે માની લો વૈશ્ય રૂપમાં આવ્યો, તો પણ એ હજી એ જ ઓક્યુપેશન કરે છે. એટલે ઓક્યુપેશન હેઝ નથિંગ ટુ ડુ વિથ ધ તમારે લેવલ ઓફ ધ તમારો આધ્યાત્મિક માર્ગ ઉપર. અને આ જે 4 વર્ણ વ્યવસ્થા છે એ આધ્યાત્મિક રસ્તાના લેવલ અલગ અલગ ઇન્ડિકેટ કરે છે તમારે. તો એની સાથે એને કોઈ નિસ્બત નથી. એટલે વ્યવહારમાં એની નિસ્બત નથી. ના, વ્યવહારમાં એનો કોઈ નિસ્બત. આજે મેં તમને કીધું કે જેની પાસે જ્ઞાન અલ્પ છે પણ ભૌતિક જ્ઞાન લઈ
અને એન્જિનિયર બની ગયો અને મોટો ડોક્ટરી બની ગયો અને ચાલો પીએચડી બની ગયો, પણ હવે એની પાસે આધ્યાત્મિક જ્ઞાન તો હજી શુદ્રનું શુદ્ર જ છે, કારણ કે એને ઈ જ્ઞાન પ્રાપ્ત કરવાની કોશિશ નથી કરી અને ઈ જ ખાલી આ ભૌતિક દુનિયાનું જ્ઞાન લઈ પોતાની શરીરને માણે છે, ઇન્દ્રિયોના સુખ ભોગવે છે અને એ પ્રમાણે જીવે છે. તો એ શુદ્ર જ હજી છે. તમારે શુદ્ર કરતા નીચે હોઈ શકે. ધન્યવાદ. બરોબર સમજાયું, બરોબર સમજાયું પ્રભુ, બરોબર સમજાયું. ધન્યવાદ પ્રભુજી. હવે એક ઇમોશનલ એટેચમેન્ટ અથવા ઇન્ફ્લુઅન્સ જે હોય છે એના આધારે પ્રભુજી બીજા કોઈને પેલા પૂછી જોજો, બીજા કોઈને પ્રશ્ન હોય તો પેલા પછી પાછું તમારો ટર્ન લેશું આપણે. બીજા કોઈને કોઈ પ્રશ્ન? પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, બોલો. હરે કૃષ્ણ. મને ઇન શોર્ટ માં કર્મ, અકર્મ અને વિકર્મ નો ડિફરન્સ સિંગલ લાઈનમાં. સિંગલ લાઈનમાં? ઓકે, ચાલો હું તમને, તમે તમારો ઓક્યુપેશન શું છે એના જ રિલેટેડ તમને સમજાવો. એન્જિનિયર ગુરુજી. તમે એન્જિનિયર છો? ઓકે, બરોબર છે. તમે એટલે એન્જિનિયર છે ના એન્જિનિયર છો? થોડુંક મને ઓર ઓક્યુપેશનની ડિટેલ આપો. મેકેનિકલ એન્જિનિયર. મેકેનિકલ એન્જિનિયર. અને તમે શું કરો છો? પોતાની ફેક્ટરી છે કે કઈ જોબ કરો છો? કેવી રીતે? નહીં, અત્યારે રિસર્ચમાં છું. રિસર્ચમાં છો તમારે? બરોબર છે. ઓકે, તો હવે તમારા જ સંદર્ભમાં તમને એક્ઝામ્પલ આપું. માની લો તમે મેકેનિકલ, મને એટલું ડિટેલમાં નોલેજ નથી મેકેનિકલ એન્જિનિયરોને, પર્ટિક્યુલર રિસર્ચ ફિલ્ડ તો મારા માટે બહુ જ નવું છે, તેમ છતાં હું ટ્રાય કરું છું. ચાલો કે મેકેનિકલ એન્જિનિયર સમથિંગ રિલેટેડ ટુ મશીન્સ થયું ને? જી જી, રાઈટ? હાજી. ઓકે ઓકે, થેન્ક યુ. ચાલો તો થોડું ઘણું સમજાય છે. જી જી. કે માની લો હવે તમે એક મશીનની શોધ કરવા માટે આજે રિસર્ચ કરો છો. હવે એ મશીનનો એન્ડ પર્પઝ શું છે? સૌથી પહેલા તો એ જોવાનું. હવે એ મશીનનો એન્ડ પર્પઝ હોય કે ભાઈ માની લો એ કોઈકને ફાયદો પહોંચાડવાનો છે અને એમાં તમે એને સહભાગી કરો છો, તમે મદદગાર બનો છો, તો ડેફિનેટલી તમે એ સહકર્મ કરો છો અને સહકર્મ બી કરો છો અને પુણ્ય કર્મ બી કરો છો. પણ સાથે સાથે માની લો તમે કોઈક એવા મશીનની શોધ તમે કરો કે જે તમારા આધ્યાત્મિક દુનિયા, હવે કે એક્ઝામ્પલ આપું, આજે આપણે મંદિરમાં આરતી નહીં થાય છે અને આરતી થાય છે આપણે શું છે અત્યારે ડ્રમ ને ઓલા જે નગારા ને વગાડતા હોય એ પણ મશીનથી વગડે છે તમારે. તો હવે તમે એવું કોઈ ટાઈપનું મશીન ઇન્વેન્ટ કરો અથવા એવી ટાઈપના મશીનમાં કોઈમાં રિસર્ચ તમારી એક્ટિવિટી ઇન્વોલ્વ હોય કે જે આધ્યાત્મિક રસ્તામાં બી આપણને ઘણા ખરા હેલ્પ કરતા હોય અને સાથે સાથે તમારી ઈચ્છાઓ બી પૂરી થાય, તમારી સકામ બી પૂરું થાય, તો એ થઈ ગયું તમારું પુણ્ય કર્મ પ્લસ આધ્યાત્મિક કર્મ. પણ જો હવે તમે કોઈક એવું મશીન ગોતો અને એવા મશીનમાં તમે સંશોધન કરતા હો કે જે એ મશીન માણસોને ક્ષતિ પહોંચાડવાનો હોય અને માણસોને તમારે કોઈ કે ને કોઈ પણ ટાઈપનું નુકસાન કરતા હોય કે કોઈ માણસ માની લો મેડિટેશન કે કરતું હોય અને તમે એવું મશીનની શોધ કરો કે એવું ફટફટ ફટફટ વાગવા માંડે અને એને તમારે ક્ષતિ થાય, તો એ તમારું વિકર્ણ થઈ ગયું તમારે. એવી રીતે તો આ રીતે તમારા એક્ઝામ્પલ દ્વારા મેં સમજાયું કે કર્મ, અકર્મ અને વિકર્મ તમે તમારી લાઈનમાં કેવી રીતે કન્ટિન્યુ કરી શકો છો. આઈ હોપ કે ઇટ્સ ક્લિયર. જી પ્રભુજી. ધન્યવાદ પ્રભુજી. બીજા કોઈને પ્રશ્ન? હરે કૃષ્ણ પ્રભુજી. જિગ્નેશ પ્રભુજી, આજે આપ જોડાઈ ગયા છો? સવારે કદાચ થોડાક મોડા હશો. હા, મારા 7 મિનિટ લેટ થયો તો પ્રભુજી આજે. હા, મંદિર જ મારા લેટ થઈ ગયો તો. અચ્છા, પછી દીપ્તિ માતાજીએ પ્રાર્થના લીધી હતી? હા, મને વાત કરી. અને બીજા કોઈને પ્રશ્ન? રાજેન્દ્ર પ્રભુજી કેમ છો? જય શ્રી કૃષ્ણ પ્રભુજી. જય શ્રી કૃષ્ણ પ્રભુજી. હા, બહુ સરસ રીતે સમજાવ્યું કે પેલું તનને સુખ જોવે, મનને શાંતિ જોવે અને આત્માને ભક્તિ જોવે અથવા સેવા જોવે. એના પરથી મારા ખ્યાલથી તનસુખભાઈ અને મનસુખભાઈ એવું નામ પાડ્યું હશે. એનો પર્પસ બહુ સરસ રીતે સમજાવી દીધો અત્યારે કે ભાઈ તનને શું જોવે છે, મનને શું જોવે છે અને આત્માને શું જોવે છે. અને લીડિંગ ટુ ડેટ ઘણી જગ્યાએ આપણે જયારે સાદડીમાં જતા હોઈએ છીએ ત્યારે એક ગીત સંભળાતું હોય છે કે પરમાત્માએ આત્માને પરમ શાંતિ આપજે. તો ફાઇનલ ઉદ્દેશ્ય કે ફાઇનલ ડેસ્ટિનેશન તો ભગવાનને મળવાનું છે, નહીં કે પરમાત્માને. રાઈટ? પરમાત્માથી ઉપર ભગવાન છે. તો આ એમ કેમ કહેવાયું છે કે પરમાત્માએ આત્માને પરમ શાંતિ આપજે, ભગવાન કેમ નહીં?
કારણ કે આત્મા છે ને એ પરમાત્માનો અંશ છે. એટલે જેમ મેં તમને એક નાનકડા છોકરાનો એક્ઝામ્પલ આપ્યો ને, એ છોકરાને પહેલા એના ઘરે પહોંચાડવાનો છે, પછી ઘરે જઈને ડેફિનેટલી એના માતા પિતાને તો મળી જ જવાનો છે. તો જેમ પરમાત્માની ઉપર ભગવાન છે, તો જેમ પરમાત્મા પાસે પહોંચી ગયો તો એ ભગવાન તો મળી જ જવાના છે ને. એવી જ રીતે તમે છોકરાને જે ભૂલી ગયો તો રસ્તો, એને આંગળી પકડીને તમે એના ઘર સુધી પહોંચાડી ગયા, બસ પછી એના ઘરની અંદર તો એના મમ્મી પપ્પા તો આવવાના જ છે ને લેવા માટે. રાઈટ રાઈટ, બરાબર બરાબર. ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ. દીપ્તિ પરમાર માતાજી, આપ શ્લોકા પઠન માટે એક બે દિવસ પહેલા ચેટ બોક્સમાં લખ્યું હતું, તો કાલે આપ શ્લોકા પઠન કરશો અનુવાદ માટે? જી પ્રભુજી. શ્લોકા કે અનુવાદ? તમને જેમાં કન્વીનિયન્ટ હો, જે પણ તમે કહેશો પ્રભુજી. તો તમે કોઈ બી એક ચીજ ચૂઝ, જેમ કે જયશ્રી માતાજી શ્લોકા પઠન કરે છે, તો તમે સૌથી પહેલા કીધું તો કે હું અનુવાદ લઈ શકું છું, તો કાલે તમે અનુવાદ લ્યો, પછી બીજા દિવસે તમે શ્લોક બી લઈ શકો છો. એવી રીતે આપણે શિફ્ટ કરીએ. તો કાલે સવારે સમયસર જરા જોડાઈ જાજો. આપણે અડધી કલાક ક્લાસના પહેલા હોય છે, જયશ્રી માતાજી લે છે શ્લોકા પઠન. તો તેજસ પ્રભુજી આપ બી જોડાઈ જાજો સાથે સાથે. બાય ચાન્સ માની લો દીપ્તિ માતાજી થોડા બોલા મોડા થાય તો આપ કન્ટિન્યુ કરજો, પછી જોડાઈને પછી એ અનુવાદ વાંચી લેશે. ભલે પ્રભુજી. બીજા કોઈને બી જો શ્લોકા રીડિંગમાં ઇન્ટરેસ્ટ હોય તો સવારે જોડાઈ શકે છે. જનીશ પ્રભુજી, આપનો કોઈ પ્રશ્ન? ના પ્રભુજી, આજે કઈ પ્રશ્ન નથી. આજનો અધ્યક્ષ ક્લિયર છે? રાજેન્દ્ર પ્રભુજી. હા રાજેન્દ્ર પ્રભુજી, આમાં છે ને બાકી તો અત્યારે મોટા ભાગનાને ખબર જ નથી કે પરમાત્મા, ભગવાન અને બ્રહ્મ વચ્ચેનો શું તફાવત છે ત્રણેયનો. એટલે હા, મોટા ભાગના જે આ લખે છે ભજન અને જે ગાય છે એને એનો તફાવત જ ખબર નથી હોતી ને. હા રાઈટ, ના એ તો બરાબર છે, પણ અનાયાસે બી એ સ્થિતિમાં લઈ જવાનો પ્રયત્ન કર્યો છે. હા ના, બરાબર છે, બરાબર છે કે પરમાત્મા બી એક ભગવાનનો અંશ જ છે. એટલે આત્માને ભાઈ પરમાત્મા સાથે મળવાની કોશિશ છે, એટલે પરમાત્મા એ આત્માને પરમ શાંતિ આપજે. એટલે મારો કહેવાનો મતલબ એ તો કે આ એકદમ ઇઝીલી સમજાઈ ગયું કે તનને સુખ જોવે છે, મનને શાંતિ જોવે છે, અને આત્માને સેવા જોવે છે. એટલે આત્મા ભગવાન પાસે, હા, આત્મા ભગવાન પાસે પહોંચે તો પછી ભગવાનની સેવા કરવાની જ છે, અને ભગવાનની સેવા કરે એટલે એને જન્મ મૂળ વ્યાધિમાંથી છુટકારો મળવાનો જ છે. બરાબર છે પ્રભુજી, બરાબર. આ ઘણાને કન્સેપ્ટ જ શું છે નથી ક્લિયર હોતા. એટલે જો ને આપણે બધા સ્વર્ગવાસી લખીએ છીએ મોટા ભાગે. સ્વર્ગમાં જવું એ ટેમ્પરરી છે, પણ એ જનરલી કોઈને ખબર જ નથી. બધાને એવું છે સ્વર્ગમાં ગયા એટલે બસ ભગવાનના ધામમાં પહોંચી ગયા, એમ એવું છે, પણ એ ટેમ્પરરી છે. બરાબર બરાબર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. એક થોડું ડિબેટ થાય ને ભક્તો વચ્ચે બી બહુ ગમે, તમારે મજા આવે આમ થોડું. તો મહેશ પ્રભુજી, આપનો પ્રશ્ન બાકી છે હજી કે પછી આજે વિરામ લઈએ આપણે? એક નાનો પ્રશ્ન છે પ્રભુ. સોરી, બીજું સોરી. દરેક વ્યક્તિને ઇમોશનલ ઇન્ફ્લુઅન્સ હોય છે. એટલે શું થાય, સારો ડ્રાઈવર હોય, બહુ જ એક્સપર્ટ ડ્રાઈવર હોય, અને હવે આગલે દિવસે એમના ઘરમાં રાત્રે કોઈ બીમાર પડે છે, એના હિસાબે એને ઉજાગરો થાય છે, એને ઇમોશનલ રીતે જોડાઈ જાય છે ફેમિલીમાં, અથવા એવો બનાવ દુઃખદ પ્રસંગ બને છે, બોલવા ચાલવાનો ઝઘડો થાય, એવું કંઈક બને, એના હિસાબે એના માનસિક સ્થિતિ ઉપર ફરક પડે છે. હવે બીજે દિવસે ફરજ ઉપર હાજર થવા માટે એની એક્સપર્ટી તો છે, જ્ઞાન તો છે, પ્રેક્ટિસ છે, અનુભવ છે, એક્સપિરિયન્સ છે, બધું છે, પણ હવે એની માનસિક સ્થિતિ એવી છે કે વ્યવસ્થિત રીતે ડ્રાઇવિંગ કરી શકે એમ નથી. તો એ સંજોગોમાં એને એની ડ્યુટી છોડી દેવી જોઈએ નમ્રતાપૂર્વક, કે કેવું જોઈએ, કેમ કે બીજો ડ્રાઈવર અવેલેબલ નથી એની અવેજીમાં, અને એને જવું જ પડે એવું છે. એવી પરિસ્થિતિમાં એને શું કરવું જોઈએ? હવે મને તમે કહો પ્રભુજી કે એ સ્થિતિ કોન્સ્ટન્ટ રહેવાની છે, પરમાનન્ટ રહેવાની છે, શું કે ટેમ્પરરી છે? ટેમ્પરરી. બસ, તો પછી સોલ્યુશન તો ત્યાં જ છે. ટેમ્પરરી થોડુંક અટકી જાય અથવા સ્લો ચાલે, ટાઈમને એડજસ્ટ કરે, અને પ્લસ પાછું જયારે એ પરિસ્થિતિ નીકળી જાય તો પાછી પોતાના પ્રમાણે જે છે એ આવી જ જાય ત્યાં. હવે એક ઇમોશનલ ઇન્ફ્લુઅન્સ એવી પણ છે કે આપણે એક
મેડિકલ ફિલ્ડમાં એમ કહેવાય છે કે એક્સપર્ટમાં એક્સપર્ટ સર્જન હોય તો પણ એને લોહીની સગાઈની કોઈ કેરેક્ટરને જ્યારે સર્જરી કરવાની હોય છે. હેલો, હા હા બોલો, સંભળાય છે પ્રભુ? હા હા સંભળાય છે. તો એ વખતે એ એમ મેડિકલ સાયન્સના સિદ્ધાંત પ્રમાણે પોતાના કુટુંબીજનોની સર્જરી એક્સપર્ટ સર્જન હોવા છતાં નથી કરી શકતો. એમાં બાદ નથી, પણ એક સામાન્ય નિયમ છે કે ઇમોશનલી એટેચમેન્ટ હોવાના કારણે એનું કોન્સન્ટ્રેશન રહી શકે નહીં એ કેરેક્ટર માટે અથવા પેશન્ટ માટે એને એ બીજા સર્જનનો ઉપયોગ કરવો પડે એના કુટુંબીજનોને સર્જરી કરવાની હોય ત્યારે. હવે આવા સંજોગોમાં બીજો ઓપ્શન અવેલેબલ ન હોય તો પોતે કરે પણ છે, સર્જરી નથી કરતા એવું નથી. બરોબર. પણ એ વખતે એનું કોન્સન્ટ્રેશન જળવાઈ રહે ખરું, અથવા એને લાગતું હોય કે મારું કોન્સન્ટ્રેશન જળવાઈ શકશે નહીં, પણ છતાં એને કરવું પડે કેમ કે ઓપ્શન નથી. તો એ સંજોગોમાં એને ફરજ બજાવવી જોઈએ, ન બજાવવી જોઈએ, રિસ્ટ્રિક્ટ કરવી જોઈએ, શું કરવું જોઈએ? હા, માની લો એની પાસે ઓપ્શન્સ જ નથી અને એ નો બજાવે તો શું થાય? તમને એ કહો. એ કહે છે કે ભાઈ ઇમોશનલ થઈ ગયો, આમ છે એમ છે, નહીં બજાવો તો શું થશે? આપણે બીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ એને એ સમજાવ્યું હતું અર્જુનને કે તું આનંદ અને સુખનું તો બધું ભૂલી જા, પણ જો તું અહીંયાથી યુદ્ધ છોડીને વયો જાય તો શું થશે? તો એ જ ટાઈમમાં માની લો ડોક્ટર ત્યાંથી ઓપરેશન થિયેટર છોડીને વયો જાય તો શું થશે? અને એ માણસ પેશન્ટ મરી જાય તો વધારે દુઃખદાયક પરિસ્થિતિ એ સર્જાશે કે એ તમારે ઓપરેશન કરે છે એ સર્જાશે? હરે કૃષ્ણ મહેશ પ્રભુજી. છોડીને જતો રહે એ દુઃખદાયક વધારે હોય. બસ તો પછી એનું સોલ્યુશન જવાબ મળી ગયો કે ભાઈ મારી પાસે કોઈ ઓપ્શન જ નથી, તો મારે અત્યારે ઓપરેશન કરવાનું જ છે. ભલે કરતા કરતા જો ડેથ થઈ ગયું તો ઓકે, હું મારો સ્વધર્મ નિભાવતા કમસે કમ મારે એ તો નહીં સાંભળવું પડે કે તું કરી શકતો તો, બચાવી શકતો તો પણ તું છોડીને વયો ગયો ઓપરેશન થિયેટર. બરોબર છે. જેમ અત્યારે અકર્મી, વિકર્મી અને કર્મીનું જે ડેફિનેશન બતાવ્યું એ બી બહુ સિસ્ટમેટિક સમજાવ્યું છે કે જે લોકો પ્રમાણિત જે પ્રૂફ છે એ લોકો એ બી ડિનાય કરે છે, એ લોકો કર્મી હોય છે, રાઈટ? તો અત્યારની તારીખમાં આઉટ ઓફ બે જઈને જો એક સિલેબસમાં કહીએ કે રામ ભગવાનનું અસ્તિત્વ જ લોકો ડાઉટ કરે છે, તો એ કેટેગરીમાં આવે ને કર્મીમાં. હવે છેલ્લા શ્લોકમાં આપણે શું જોયું કે શાસ્ત્રોમાં પુરાણ સહિત પ્રમાણ સહિત જો બધું લખેલું છે, ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે જો એમાં કોઈ સંદેહ કરતો હોય એની આ ગતિ કે કોઈ ગતિમાં છે જ નહીં. બધા સવાલના જવાબ તમે ગીતાને ફોલો કરો ને શ્લોક ટુ શ્લોક, વર્ડ ટુ વર્ડ અને સેન્ટેન્સ ટુ સેન્ટેન્સ બધું જ મળી જવાની સવારે. તો એક કર્મિત થઈ ગયા ને, અને એનું ફળ ભોગવવાનું છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ચાલો બીજા કોઈ પ્રશ્ન ન હોય તો આજે આપણે વિરામ લઈએ. પ્રભુજી બહુ સરસ રીતે સમજાવો છો, ખરેખર આમ મગજમાં ઉતરી જાય છે વાતો. ધન્યવાદ પ્રભુજી. થેન્ક યુ પ્રભુજી. ધન્યવાદ પ્રભુ. ધન્યવાદ. કોશિશ કરું છું બસ, ભગવાનના શબ્દો મને ભગવાન તરફથી જ્ઞાન મળે છે ને એના શબ્દો આપને આપું છું બસ. આ બીજી અઘરો અધ્યાય બહુ સરળ રીતે સમજાવ્યો આપે. ધન્યવાદ પ્રભુ. આ બીજી વાર એટેન્ડ કર્યા પછી વધારે ક્લિયર થતું જાય કે જેમ બીજા અધ્યાયમાં કે પહેલા અધ્યાયમાં બતાવ્યું ને કે અરીસાને સાફ કરો એટલે તમારું પ્રતિબિંબ ચોખ્ખું દેખાય. જેમ જેમ સાફ કરીને ઘસો એમ અરીસો વધારે ચમકતો જાય. એમાં બીજી વાર એટેન્ડ કર્યા પછી પોલિશ થતું જાય છે જ્ઞાન. જ્ઞાન એ કરીએ છે ને એટલી વાર ઓછું જ લાગે, કંઈક નવું એમાંથી એ મળ્યા જ કરે છે જ્ઞાન. અગાધ સમુદ્ર છે, જેટલું ઉલેચો એટલું ઉલેચાય. યસ, કરેક્ટ. અને એટલા માટે જો આપ સૌનો આભારી છું. આપ છો, મહેશ પ્રભુજી છે, જિજ્ઞેશ પ્રભુજી છે, દીપ્તિ માતાજી છે, પ્લસ હજી જે બધા રિપીટ કરે છે એ બધાનો ખૂબ ખૂબ આભારી છું. અને જેમ આપણા અર્જુન છે, મહેશ પ્રભુજી, એનો પણ ખૂબ ખૂબ આભારી છું. એ પ્રશ્નો કરે છે એ રીતે મને પણ નવું કંઈક ને કંઈક જાણકારી ઓર મળતી જ જાય છે. પ્રભુજી હું બી લગભગ કેટલા વખતથી છું, 1 વર્ષથી ધર્મેશ પ્રભુ સાથે છું, સાંજના બી ક્લાસ ભરું છું. વેરી ગુડ. હમણાં સવારના શરૂ કર્યા છે. બહુ સરસ. ખૂબ આનંદ આવે છે, બંને વખતમાં આનંદ આવે છે. ગુડ, સારું. હરે કૃષ્ણ પ્રભુજી. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ.